મારું નામ કાંતિભાઈ રૂમાલ. મારા ફાધર વડગામમાં રહેતા પહેલે સાસરીમાં. પછી અમારું મૂળ વતન અમારા બાપનું ગામ મોખડી. એટલે મોખડી ગામની અંદર જે કંઈ અમારી પીઢીનું જે કંઈ બાપનું ખાતા નામ પર હતું જમીન, અને મોક્ષ ઘાટ કહેવામાં આવતો મોખડી ઘાટ, એ ઘાટ પર અમારું મકાન હતું પીઢીનું. ત્યાંથી માંડી અમે નાના હતા, જ્યાંથી અમે પગે ચાલતા થયા ત્યાંથી આ જંગલો મેં ને ખાડી કોતરમાં ડીલિંગ કામ ચાલતું હતું જોયું. પ્રથમ નંબર ત્યાંથી હું પોતે જાણું છું. ડીલિંગ કામ કરતા તો અમારા વડીલ લોકો કહે કે આ લોકો પહેલે તો રસ્તા નહોતા, કોઈ પાણી નહોતું, કોઈ કંઈ જવા આવવામાં કંઈ હતું નહીં. પગે પેદલ ચાલી રાજપીપળા ચાલતા અમે આવતા અને ચાલતા જતા હું ખુદ પોતે ચાલીને આ કામ કરતો. પછી આ બધું જોતે આગળ ચાલતે આ કામ બધી તૈયારી થઈ કે અહીં તો ડેમ બનવાનો છે. તો આ ડેમની સર્વે કરતે થયું. પ્રથમ નંબર તો અમે આ જવાહરલાલ નહેરુ ઉતરી અને આજે તો ઉદ્ઘાટન છે. જવાહરલાલ નહેરુ મંત્રી રાજા આવે છે કઈ નવા ગામ, એવી બધી ચર્ચા થઈ. એટલે તે વર્ષે મારું 21 વર્ષની ઉંમર હતી. તે વર્ષે જ અમારું લગ્ન થયેલું. તો જવાહરલાલ નહેરુ ઉતરે એવું કીધું એટલે અમે અમારા મોટાભાઈ પેમા કરીને નામ મોટાભાઈ અને મારા મામા રામાભાઈ, એ અમે ગયા ડેમ પેલું જોવા માટે મિટિંગમાં નવા ગામ. અમે પોતે ગયા. એટલે ત્યાં ગયા એટલે તે વખતે તો પેલા ઘોડાવાળી પુલિસ હતી. ખાડી કોતર ચાલીને જવાનું હતું. ત્યાં કંઈ રસ્તા બસ્તા હતા નહીં. ત્રણ વિમાના એવા નાના 3 વિમાના એવા કેવડિયા આવ્યા. એટલે એ સાફ સફાઈ બધું કરતા ત્યાંથી હું જોતો હતો. પ્રથમ નંબર છે, કેમ કે મારી ઉંમર સારી રીતે હતી, 21 વર્ષની ઉંમર હતી. એટલે દેશી કપા કરતા લોકો કેવડિયા છે, ગોળા છે, આ આપણે જે 100 ગામો છે ને એની અંદર. એટલે બુલડોઝર વળગાવ્યું એટલે આ ખેતીવાડી બધી સાફ સફાઈ કરી ચાલુ ઊભી ખેતીમાં. એટલે ઊભી ખેતીમાં આખો જ પ્રશ્ન મારે કરવાનો ને. તો હા બસ, તો તે જ વખતે આ સફાઈ બધું કહ્યું તો ઊભી ખેતીમાં બુલડોઝર માર્યા. એટલે આ લોકો બધા અત્યારે કામ કગડે એમ તો કગડતા હતા જ, કેમ કે અમારી ખેતી બગડે છે ને તમે આવું બધું કરો છે ને આવું તો કરતા જ. પણ છતાં કંઈ કોઈ સાંભળ્યું નહીં. અને પછી એમણે આવું કીધું, સરકારે બી આવું કીધું. તે પણ હું જાણું છે કે ભાઈ તમારી જે કંઈ ખેતીનું નુકસાન થશે, ગમે તે ખેતી કરેલી હશે ને એનું નુકસાન છે, તમને વળતર આપવામાં આવશે. તો એ શરતેથી જ આ બધું થયું અને તેમને વળતર નુકસાન આપ્યું પણ ખરું. પણ જે કંઈ વળતર નુકસાન આ 100 ગામોને આપ્યું, જે કંઈ કોઈ ડૂબાણ મેં જો, કોઈ ખોદાણ મેં જો, કોઈ રોડ મેં જો, કંઈને બી તો વળતર આપ્યું. તે કઈ રીતે આપ્યું કે આ વળતર આપ્યું નુકસાનનું, અને સરકારે સહી સિક્કા કરાવી લીધા વેચાણ ખાતાના. આ 100 ગામોને થયું એવું ખોજ જાણું છે. ત્યારના પછી આ બધું નાબૂદ થતે આ ઉદ્ઘાટન થયું. અહીંયાથી બટન દબાવ્યું એટલે તઈ હામી પાડ અવાજ થયો. જે વખતે જવાહરલાલ નહેરુએ ઉદ્ઘાટન કર્યું મારી સાથે બે તારે પડદા જ નથી. 100-150 માણસોની મિટિંગ થયેલી. જવાહરલાલ નહેરુ ઉદ્ઘાટન કરવા ઉતર્યા તે વખતે કોઈ પબ્લિક નહીં તે ઘડી, ને કોઈ જવાની પણ કોઈ ઉણબી નહીં કે આ શું થવાનું છે ને શું કરવાનું છે, એવું કોઈ જાણ જ નથી કોઈને. ભલભલા ગયેલા હતા તેમને પણ. એટલે જે આજે નવા ગામ જે પિલર મૂકેલો છે ને જવાહરલાલ નહેરુ ઉતર્યા, અહીંયાથી બટન દબાવ્યું એટલે સામા માતાન સૌર એમ કહે છે, હામા ડુંગર હામી પર ત્યાં અવાજ થયો. એટલે લોકો તો એકવાર સમીકા બધા એમ કે આ શું થયું એમ. પછી આ બધું થયું કે ઉદ્ઘાટન થયું અને અહીંયા જ ડેમ બનવાનો. અને આટલામાં આ ચર્ચા આટલી સુધી સાંભળી. ફેર પાછું નવેસરનું ડીલિંગ થયું. આ ગરદાનો મહાદ નર્મદા છે ને એની અંદર
મોટી મોટી નાવડીઓ બાંધી હતી ને નાવડીમાં મશીના મૂકીને નર્મદામાં પાણીમાં ડીલિંગ કર્યું. આ ડીલિંગ થવાથી આ ડેમ નાપાસ પડ્યો નવા ગામનો. ત્યારે પછી આ કાર્યવાહી ચાલી ઉપર માપતે બધા તપાસ કરતે આવી ગયા આપણા ત્યાં વડગામ ને મોખડી. હવે ત્યાં આ ડેમનું ઓકે થયું કેમ કે અહીંયા ડેમ બનવાનો. ત્યારે આ ડેમ અહીંયા બનવાનો ત્યાંથી માંડીને ત્યાંના કોઈ કોન્ટ્રાક્ટર આવ્યો એને રોડનું કામ રાખ્યું, કોઈ કોન્ટ્રાક્ટર આવ્યો તેને મકાનોનું કામ રાખ્યું, કંઈ કરવાથી ઘોડા કોલોની છે, કેવડિયા કોલોની છે, આ જીટી બધા કામો ચાલુ થઈ ગયા. ચાલુ થયા પછી અમે બધા ત્યાં રહેતા વડગામ રહેતા એટલે ધંધો મજૂરી જંગલની અંદર કરવા જઈએ અને રોપથી ખુશી આનંદથી અમે જીવતા. કોઈ જાતની કોઈ લેવે દેવે કોઈ જાતનું ચાલી 50 છીટે બકરા હોય ગાયો ભેંસો બધા એ જ ધનથી મિલકતથી અમે બહુ શાંતિ જીવતા જંગલની અંદર. ફળાટ ખાઈ પીને આલા પાલો શાકભાજી અમે જંગલનું ખાઈને જીવતા. પહેલાં આવો પ્રશ્નથી અમે બહુ શાંતિ જીવ્યા. પછી આ બધું થયું આગળ વચ્ચે આવ્યું એટલે એમને ખબર પડી કે આ ડેમ અહીંયા બનવાનો જ છે ને આ બધી લેવર્સ બધું સાલનું માંડ્યું, માપણી કરનું માંડ્યું. ત્યારે અમે અમારા બાપની મિલકત હવે મોખડી અને અમે રહીએ છીએ વડગામ, જન્મ જમાડો વડગામ. એટલે હવે અમે ત્રણેય ભાઈએ વિચાર કર્યો કે જો ભાઈ અહીંયા બી આપણું ખાતું જ છે પણ આપણા બાપની મિલકત પડી છે મોખડી એટલે ત્યાં પણ આપણે સંભાળવું પડે. એટલે 15 થી 20 વર્ષ હું મોખડીમાં રહ્યો હશે વડગામથી જઈને બાપની મિલકત પર. તારે પછી એમણે આવ્યું માપણી કે પ્રથમ નંબર તો મોખડી ગામ તો અમારે પેલા કોન્ટ્રાક્ટરો આવી જ ગયા ને તે જ વખતે નેરીની આ કેનાલ જે લેવાની હતી નર્મદા બંધ કરવા માટે તે જ વખત અમરસિંહ ચૌધરી મંત્રી હતા. તો એ આવ્યા હતા આનું ઉદ્ઘાટન કરવા માટે પેલી કેનાલનું. હવે હું શું કરતો હતો ત્યારે મચ્છીનું કામ કરતો હતો, મચ્છી મારતો હતો. આ બહુ વર્ષની વાત કરું છે. તો હું કાયમ નર્મદા રહેતો, રાત હું કે દિવસ હું. એટલે કોણ આવ્યો હું કર્યું અહીંયા શું થાય છે ને મને ભૂલાવ્યા સિવાય કોઈ પણ કામ કરે ના. કેમ કે માહિતી માંગે આની શું છે, આ છે તે છે, ભાઈ તમે શું કરો, આ શું કરે, અહીં તો ડેમ બનવાનો છે તમે શું કરશો, તમારે શું કરવાનું છે, આવો મને પૂછતા અમરસિંહ ચૌધરી મંત્રી હતા તે. તો અમે લગભગ તે વખતે 70 માણસો હતા ગામના. તે સાહેબે એવું કીધું જાઓ 4 છોકરીઓ જળ ભરી લાવો. એટલે 4 છોકરીઓ જળ ભરી લેવા ગયો ઉદ્ઘાટનમાં પૂંજામાં મૂકવા માટે. તે જ ઘડી અમે નક્કી કરી લીધું કે ભાઈ અમે તે પાણી છોકરીઓ લઈને આવ્યો તરત અમે કહી દીધું જો ભાઈ આ ડેમનો બહુ મોટો ઊભો થવાનો. 3 છોકરીઓ છે કુમારિકા ને 1 છોકરી છે વિધવા. એટલે કંઈક પણ હોલું આનો ઊભો થવાનો અમે તે જ ઘડી નક્કી કર્યું હતું. પછી આ ચાલુ થયું એટલે મણિભાઈ કંપની કરીને હતી આવીને કામ ચાલુ કરી દીધું. હોલ પાડીને જે વખત બ્લાસ્ટિંગ ઉડે તો તમારે ફટરનો વરસાદ વળે અમારા મકાનો ઉપર. તો અમારા ભાણાભાઈ અત્યારે જીવે છે હજી કરેરા વસવાટ છે. એમના ઘરમાં તો પથ્થર પહેરાતા તો આવા વળીઓ કે હૈદણ ભાંગી અને એક તો બળદ મળી ગયો તો 2-3 બકરા મળી ગયા હતા. બળદને વાગીને અને નીચે પડ્યો તો આટલો પથ્થર આવી જમીન અંદર ઉતર્યો હતો. અમે ખોજ હતા અને ખોજ જોયું, સાહેબોએ બધોએ આવીને પંચકાટ કરી એમનો ખર્ચો આપ્યો. આવું બધું થવા માંડ્યું. બ્લાસ્ટિંગ થવાનું ભૂંગળું વાગે એટલે ઘર બહાર મૂકીને અમારે ભાગી જવું પડે જંગલ કોતરોની અંદર. પછી આવું તકલીફ વેઠી અને બધું થયું એટલે પેલા સાહેબ આવ્યા એટલે કે ભાઈ તમારે તો અહીંથી ઉઠી જવું પડે કેમ કે હવે તો આ તો ડેમ ચાલુ થઈ ગયો ને આ તો બ્લાસ્ટિંગ થાય એટલે બધા ના ભાગ હંમેશા કરવાનું એટલે તમારે તો અહીંથી ઉઠી જવાનું. એમ તો અમને કોઈ ખબર પડી ના કે કાં ઉઠી જવાનું શું કરવાનું છે તે. પણ આ સરકારે એવો નિર્ણય કરેલો કે જેના પાસે
જેટલી જમીન હોય, ઢીરું ઠવડિયાથી માંડીને સોરપાણ, મોખડી, વાંદરી, ટોળાખાડ જેટલી મોખડી ગ્રુપ લાગ્યો, અહીંયાથી માંડીને જેટલી ખાટાની જમીન હોતી એ ચકાસણી સરકારે કરી લીધી. અને અમને ખબર પડી ના ટાળ પહેલી આંબાવાળી બોમ્બે કંપની અંદર 999 એકર સરકારે જેટલી જમીન મોખરી ગરીબમાં હતી ફાળવી દીધી. તારે પછી અમને ખબર પડી કે તમારે ઉઠી જવાનું છે. કંઈ જવાનું એમ કે તમારે આંબાવાળી બોમ્બે કંપનીમાં જવાનું, ત્યાં જમીન કે ખરીદી. હવે અમારી પાસે ડોહોના નામ પર ખાતા, અમારું તો ખાતું કે નામ બામ બોલે નહીં. તો ત્યાં પ્રશ્ન એવો હતો કે જેના નામે ખાતું હોય એ ખાતા માલિક છોકરું હોય આટલું તો તેને લઈ જવાનું, વડેલ હોય આંધળો બેરો બોબડો પણ તેને લઈ જવાનું. હોશિયાર કે બોલાવાળા તે ટાપો મુકાયથી સરકારની, એટલે તેને ટાપમાં બેહીને જવાનું, બતાડવા લઈ જવાનું. ચાલ ભાઈ અહીંયા તારે રહેવાનું છે, આ પસંદ છે કે નથી એ અમારે જોવાનું, પણ તમારે અહીંયા રહેવાનું છે, આ તમારી જમીન. હવે કોઈની 5 એકર હતી એની 5 એકર તઈ નીકળી, કોઈની એકર હતી એની એકર નીકળી, 2 એકર હતી તે 2 એકર નીકળી. નથી અમારા જેવા નવરા તેને કશું નહોતું, નવરા જ, અને ઉઠી તો જવાનું જ મકાનો લઈ. એવું બધું થયું. આ થતાં પછી ભાઈ આ જમીનો ફાળવી તો ખરી તે રાજપીપળાથી મામલેદાર હતા, એટલે એ અમારા ગામમાં નર્મદાના કિનારે મિટિંગ થઈ પ્રથમ નંબરમાં અમારા ઉઠવામાં, કે તેમણે એવું કીધું, મામલેદારમાં હતા એટલે પહેલાંથી જ અમને થોડા જાણતા હતા. એટલે ત્યાં મિટિંગ થઈ એટલે કીધું કે ચાલો એમ કે આંબાવાડી કોણ જવાના છે, ઊંચી આંગળી કરો. એટલે પછી બધા લોકો ચૂપચાપ બેઠા, કોઈએ ઊંચી આંગળી કરી નાખે, કોઈ ઊંચો હાથ કર્યો ના. તે હવે મારે તો ખાતું નહીં બોલતું, મારે તો જવાનું નહીં કે આવવાનું નહીં. બાજુ ઉપર ઊભો જોયા કરતો હતો, એટલે મને જોઈ લીધો તમાર જેમ. એટલે તરત બૂમ પડી કે કાંતિભાઈ તમે કેમ ઊભા, તમારે નહીં જવાનું આંબાવાડી? આવું કીધું. તમે કીધું સાહેબ નમાભાઈજી નામ ખાતું ચાલે છે, અમારા મોટા બાવાના નામે હતું, ત્યાંથી ભાઈના નામે ગયું, ભાઈના છોકરાના નામે ખાતું ચાલે છે, મારે તો કોઈ છે નથી. હવે કોઈ લેવે દેવે મારું છે નથી, તો હું ત્યાં જેવા કઈ ઊંચી આંગળી કરું, કંઈ મારા આધાર વગર એવું કીધું. ત્યારે તારા નામે જમીન કે આવું કશું નથી. એમ તાર ના છે તો ખરી મિલકત બધી, પણ બીજાના ખાતા પર અમે સહિયાળામ છે એવું કીધું. પણ તમારું મકાન તો ખરું ને? એમ તો હા મકાન તો ખરું. ચાલ તું અહીં સહી કરી દે. પ્રથમ નંબર સહી મેં કરી. મકાન તો ખરું ને? એમ તો હા સાહેબ મકાન ખરું. ચાલો મકાન બાબત આ મારું મકાન છે પોતાની ખાતાની મિલકત ઉપર, એમ કરીને સહી કરાવી. મને પ્રથમ નંબર કરાવી સહી. 1 નંબરમાં હું છે પહેલાંથી. ત્યાર પછી બધા લોકોએ કીધું કે આ કાંતિભાઈએ તો સહી કરી દીધી, એમના જમીન નથી કે કોઈ કશું છે નથી, ખાલી મકાન છે તો એમણે સહી કરી. પણ તમે કેમ કરતા નથી કે તમારે તો જમીન છે, ખાટેવાળા લોકો છે, તમે કેમ કરતા નથી? આવું કીધું. એટલે બધાએ જેન જવાનું હતું એ બધી સહયો, જવાનું કે નહીં જવાનું ગમે તેટલા પણ સહયો કરી. સહયો થઈ ગયો એટલે રસ્તા ચાલુ કરી દીધા, બુલડોઝરને મકાના ખેંચવાનું તૈયાર કરી દીધું. હવે ગામ કાં છે ને સીમ કાં છે ને શું છે એની કોઈ અમને ખબર પડી નથી. છતાં લઈ જાય એટલે ત્યાં લીજીને જઈ મૂકવાનું હતું તે મૂકી દીધા. હા ત્યાં ના મળે પાણી, નહીં મળે રસ્તો, અજાણો મલક. હવે ત્યાં શું કરવું કે હું નહીં, ઢોર વાછીરું બધું હતું જૂના થડ પર, અને મકાના ત્યાં પૈરા. 15 વર્ષ સુધી અમે એવા કર્યું કે ત્યાં જઈએ અને અહીં આવ્યા. ત્યાં ખેતી ના મળે, જમીન ના મળે, છતાં પણ મકાના મુકાઈ ગયા ત્યાં. એટલે ખાલી મકાના હાંસવી રહેવા પણ ત્યાં અમારે રહેવું પડતું, 1-2 માણસને. એવો પ્રશ્ન ભાઈનો. ત્યાર પછીથી ભાઈ જેનો મકાન હોય, જેને ખાતાનો નંબર બોલતો હોય તેને જ અહીંયા પ્લોટ મળશે, નહીં તો પ્લોટ મળે નહીં. હવે અમારે હમણાં ગણવા જાય તો અમારા ખાતા ઉપર 81-82 માણસો છે અમારા વંશ ખાતાના, પીઢી અમારી એટલા લોકો છે અત્યારે અમે હાલની ઘડી. તો ત્યાં એક મકાન મારું ખાતા નંબર મેં હતું તે બોલે, અને એક હેઠો ખાતેદાર નમાભાઈજીનું બોલે, એના 2 જ પ્લોટના મળે.
5 થી 6 વર્ષ સુધી અમે રહ્યા આંબાવાડી. હવે લોકો તો અમે અમુક લોકો તો વિચાર્યા વગરના, ધારો કે સરકાર કે જમીન આપે ને ફલાણું કરે ઢીકણું કરે, આપણે તો અહીં ડેમ બનાવવાની સાલો ઉતાવળ કરીને લોકો તો તૈયાર થઈ ગયા. મેં તો લોકોના બધા મકાના જતા અહીંયા પણ 3 નોટિસ લાગી ત્યાર સુધી મેં મારું પોતાનું મકાન નહીં ઉઠાવ્યું. તો વાંડા હાથે સહી સિક્કા કરીને આપણે કોર્ટમાં બી મૂક્યો છે વાંડા હાથે આપણો કેસ. તો વાંડા હાથે 3 નોટિસો લાગી ત્યારે મારું મકાન ઉઠાવ્યું. એટલે પ્રથમ નંબરનો પ્લોટ હતો અને પ્રથમ હિસાબ તો ત્યાં જ મારું મકાન મૂક્યું અને ત્યાં જ રોપ્યું. હવે ત્યાં થયું એટલે શોભા સ્થાન કહીને એ હતા પ્રથમ આપવા માટે. હવે હું સહી ના કરું ત્યાં સુધી કોઈ સહી ના કરે. ત્યાં પટેલોને ત્યાં મુકામ કરે ને બેહે રોજ ના આવે ગાડીઓ રોજની ત્યાં એટલે કાંતિભાઈ તમારે અહીં સહી કરવી જ પડે પ્લોટ બાબતમાં. હું પ્લોટની સહી કરું ત્યારે લાઈન પડે નહીં તો ત્યાં લગી પડે નહીં આવું કે, એટલે મેં સહી કરી. હવે આ લોકો બીજા શું કે ભાઈ જવાબ પૂછો તમે જે જમીન છે એના તમે રોકડ પૈસા લેશો કે જમીન લેશો એવું પૂછ્યું. તો મને મારો જ જવાબ ચાલે, ગમે ત્યાં જા મારો જ જવાબ ચાલે. એટલે મેં કીધું ના સાહેબ, અમારે તો જમીનની તો જમીન જ જોઈએ, કેમ કે અમે પૈસા લઈને વાપરી ખાઈએ તો પછી અમારું જીવન હું, એટલે અમને તો જમીનો જ જોઈએ એવું કીધું. ત્યારે તો સસ્તી જમીન હતી એટલે અમારું મકાન ઉઠ્યું એનો વળતર આપ્યું સરકારે 13-14 હજાર એવું વળતર મળ્યું. એ ઘર વળતરની જમીન મેં તઈ રાખી. અમે 4 ભાઈઓએ 6 એકર જમીન રાખી, જેટલી છૂટી એટલી. મેં રાખી 2 એકર, આ બસુભાઈ માટી નાનો છે એને રાખી 1 એકર, વેસુરા અમે રાખી 1.5 એકર, સંદુ ખાલપે રાખી 1.5 એકર. આ તે જમીન મેં અમે જીવીએ, કોઈ પણ બીજી જમીન કે કોઈ પશુ મળે નહીં 5 થી 6 વર્ષ. કંજિયન ડેમ એ તો બન્યો નહોતો, પોતાના ભાડે એ રસ્તા પર પાળા ડેરા કહે છે ને એ રસ્તા પર અમારા મકાન હજીલા 80 ઉઠાવેલા અમારા મકાન 80. તો પોતાના ભાડે જે કંઈ એક ફેરો નાખી આપવાનો, એક ફેરો નાળો અને એક ફેરો કાઠમાળ, એવો સરકારનો ઓર્ડર. હવે તે વખતે એવું હતું કે આ ઘર રોપેલું માલ હે એ સિવાયનું બાજુ પર પણ લાકડું પહેલું લઈ જવાનું નહીં. કોઈ સાજ હોય કે કમાણ કે ગમે તે પટ્ટર લાકડું હોય તો 1 ફૂટનું સાજ લઈ જાય તો એને પણ દંડ કરવામાં આવશે અને જપ્તી મૂકવામાં આવશે, એવો કાયદો હતો. એટલે અડધું મકાના અમારા રહી ગયા તઈ અને અડધા મકાના પૈસા થડપડ. ત્યાર પછી એ 5 થી 6 વર્ષ થયા એટલે મેં પોતે જ આવું બધું પ્રથમ નંબર ચાલુ કર્યો. આ બધા રેલીઓ ને મેગાબેન એ તો ચાલુ જ હતું, પણ હું કોઈની મહી હતો જ નહીં કે કોઈ આ શું થવાનું છે. અમને તો બધી ખબર જ હતી, કરવું તો પડશે જ કંઈ એમ. આવું અસરગ્રસ્ત કે આને જમીન મળવાની કે અસરગ્રસ્ત તો એનું કોઈ નામ કે નિશાન હતું નહીં. આનો અસરગ્રસ્ત તો નામ જ નહોતું. 750 રૂપિયા મકાન ઉઠાવવાનો ખર્ચો આપતા અને વળતર મકાન પ્રમાણે કોઈને 5000 આપતા, કોઈને 10,000 આપતા, કોઈને 20, મોટું સારું મકાન હતા 20,000 સુધી વળતર આપ્યું હતું. ત્યારના શોભા સ્થાને ત્યાં અમને તારીખ આપી હતી શોભા સ્થાન. તો એ 3 વાગ્યાનો ટાઈમ આપ્યો, લેખિત અમને ચિઠ્ઠી આપેલી હતી 3 વાગ્યાના ટાઈમ હંગાત, પણ એ આવ્યા ના. હવે હું તો એકદમ બગડી ગયો. એમને કીધું 3 જણ હતા અમે, આ જીકુભાઈ અને મંગુમન છે. ભાઈ તમારે શું કહેવું છે? મારે તો ઘેર જવું નથી, આંબાવાડી મારે જવું જ નથી, મારે તો આ દરવાજે જ ઓફિસના દરવાજે જ આડવટું છે. ભાઈ તમારે શું કહેવું છે? એ તો સાથે ખોલીને તૈયાર થઈ ગયા, જે તું કહેવા માંગતો એને કરવા માંગતો અમે તૈયાર. પછી અમે એવું કર્યું, અમારાની ભૂખ કરતા લીધી ને 11 દિવસની, તે વખતની આ ટાઈમ તરત થયો. ત્યાર પછી એક દરવાજે જીકો આવ્યો હતો, એક દરવાજે મેં આવ્યો હતો અને એક દરવાજે મંગુમન છે. પથારી પાડી દીધી. 5-5:30 વાગે ઓફિસો બંધ કરતા લોકો બધા જતા રહ્યા. પછી અમે વિચાર કર્યો કે આપણે અહીં નહીં, કોઈ તારે તો કોઈ ઓળખે ના, કોઈ જાણે ના, કોઈ પોલીસ ખાતું શું છે, કોઈ કોણ કર્મચારી કોણ આપણો હાથ દે એવું તો અમને કોઈ હતું નહીં. એટલે
ત્યાંથી દરવાજાથી ઉઠીને કલેક્ટરની સમરમાં જઈને અમે ફોન જ ઉઠાવ્યો, ફોન કરી દીધો અને પાછા અમે પડ્યા જ નતા ને તરત જ પોલીસની ગાડી આવી જઈ. પોલીસની ગાડી આવી જાય, અહીં દંડો મારો અને દંડો મારો, ટેબલા ઠોકતા ઠોકતા આવી જાય. હું છે આવું કરતા કરતા પછી તાનું પૂછ્યું એટલે જવાબ કર્યો કે સાહેબ આવી રીતની હકીકત છે અમારી, તો અમારા જીવન માટે કોઈ છે નથી, તો એના માટે સરકારે અમને આ હું કરવું ને હું કહેવું ને શું સાંભળવું એનું આ અમારી પાસે આધાર છે કે તારીખ આપેલી હતી આજે, પણ સાહેબ આવ્યા નથી. એના માટે અમે હવે જે કંઈ થવાની હોય થાય, બાકી અમે અહીંથી જવાવાળા નથી. અમારી ન્યાય અમારી મિલકતની અમારા જીવનની ન્યાય લીધા વગર અમે અહીંથી જવાવાળા નથી. આવો જવાબ કર્યો. પછી પીએસસીએ એવો જવાબ કર્યો અમને કે જો ભાઈ તમારે જો ન્યાય લેવી હોય તો આ સોતરા પર બેસો, ઓફિસ બંધ કરવાની છે અને ઓફિસમાં તમે આવું કરવા જશો તો તમને કાનૂન લાગુ પડશે. તમારી ન્યાય સોતરા પર મળશે, એનું જેટલું ભાઈ કરવાનું હશે ત્યાં સુધી તમારી સાથે રહીશ, એવું પીએસસીએ કીધું. ત્યારના અમે નીકળી આવ્યા. હા સાહેબ એમ નીકળી આવ્યા. ત્યાંના સોતરા પર મુકામ કર્યો. 3 જણ જીકું છે ને મંગું નથી, 3 જણ. એટલે હવે 3 જણ અમે સોતરા પર નીકળી આવ્યા. રાતે બધા હસુમસું તો પેલા લોકો થવા જ માંડ્યા. તારે બહુ બીક હતી. અત્યારે તો માલ લાયકો એમ કહે તોય નથી બીતા, પણ તારે બહુ બીક હતી આપણા માટે. તે અસરગ્રસ્તોની આ કંઈ આપણા પર કંઈ હોલડ કરે એમ એવી હતી સરકારની માન્યતા. અત્યારે કોઈ કશું નથી, હળગી જાય તોય કહેતા નથી ઊંચું એમ. રાતે અમે ચર્ચા કરી કે ભાઈ આપણે 3 જણ છે, હવે સટન તો આપણે ખબર આપવી પડે. રાતોરાત મંગુ મનસાને મોકલી દીધો આંબાવાડી બોમ્બે કંપની. એમણે બધે 9 વસાટો 8 વસાટો ગુજરાતની એક મહારાષ્ટ્રની કંઈ 9 વસાટો છે ડેડિયાપાડા તાલુકામાં. બધે તાત્કાલિક જવાબ કરી દીધો અને 2 ટેમ્પા ભરીને આવી ગઈ પબ્લિક. હમણાંની ભૂખ હડતાલ લઈને બેહી જાત બીજી કોઈ વાતાકૂટ નહીં. ત્યાર પછી મેઘાબેનને ખબર પડી કે આ લોકો અમરાની ભૂખ હડતાલ ઉપર બેઠા છે એમ કરી પછી બારોબાર આવી ગયા મેઘાબેન. તારે બધો જવાબ લીધો અને ત્યાર પછી 5 ને 6 દિવસ મને વડોદરા લઈ ગયા હતા. જમતમ પેંડાલી આપ્યા હતા, ઉપલા માર્ગ છે જે પેલા પેપર પર આપવા માટે પત્રકારો પાસે લઈ ગયા તમને 5 ને 6 દિવસે. 4 જગ્યાએ 2 જગ્યાએ ગુજરાતમાં આપ્યું, 2 જગ્યાએ તો અંગ્રેજીમાં આપ્યું ને પાછા લઈ આવીને મૂકી દીધા. તો કેટલા લોકો લગભગ અમે 793 માણસ હતા અમરની ભૂખ હડતાલ ઉપર. તો દિવસે દિવસે બધા લોકો બધા ભૂખે કોઈ રહેતો હશે. એટલે આજે 2 પડી જાય, કાલે 5 પડી જાય, બીજા 10 પડી જાય. અને આમ તેમ ડૉક્ટર તો આંગળી તરફ એટલા તો પોલીસ ને ડૉક્ટર હતા અમારી પાસે. જેમ આમ તો આમ કોઈ કંઈ કરનું માંડે એટલે તો તે ઉઠી બેને લઈને ગાડી મૂકી દે ને લઈ જાય દવાખાનામાં. દવાખાને લઈ જાય ને ગોલગેટનો બાલ્લો સડાવી દે ને ટિફિન આપી જાય એટલે ઉપવાસ પૂરો. એટલે તઈ હું જવાબ કરે ભાઈ તઈ નહીં જવાનું, સીધું ઘેર જવાનું. એમ કટે કટે કોઈ રહ્યા નહીં. ગોપાળ, આ જીકુભાઈ અને મેં ત્રણ અમે આગેવાનો. છતાં બધી પડદા બાજી તે અમુક લોકો તો જતા રહ્યા પણ બાકી લોકો તો અમારી સેવા બાજુ પડીને પણ કરતા. તો છેલ્લી પાડીએ અમે 3માંથી પણ બનેવા પડી ગયા. 11 દિવસ આને કહેવાય. કોઈ બેઠાય ખરું? ડૉક્ટરો પર ડૉક્ટરો, માણસ એક માણસ પાછળ 5-5, 6-6 તો ડૉક્ટરો હતા અમારી પાછળ. આ જીકુ 9 દિવસે પડ્યા હતા, ગોપાલ 8મા દિવસે પડ્યા હતા. હા, મારા સિવાયનો મળે નહીં કોઈ. ત્યાંથી માંડીને તે બહારથી ડૉક્ટર જબરજસ્તી કરી મને. તોય છતાં કીધું નહીં, આ શરીર પર આંગળી લગાડવાની નહીં કોઈની પણ, મને કોઈ અડવાનું નહીં. છૂટ મારી આ મારો પ્રાણ જાય, છૂટ જાય, બાકી મને કોઈ ઇલાજ કરવાનો નહીં, મને હાથ લગાડવાનો નહીં, આવું કીધું હતું. અને નહીં કરવા દીધું, કોઈ પણ ઇલાજ નહીં કરવા દીધો. પબ્લિકનો પાર ને બધા રાજકારણના લોકો હંગાત આ બધું કર્યું હતું. ત્યાર પછી ડૉક્ટરે એવું કીધું કે હવે 1.5 કલાકમાં આ માણસ પડી જવાનો છે.
એવું ખોદ ડૉક્ટરે કીધું, પણ મને એની કોઈ અસર જ નથી. 11 દિવસ પૂરા થઈ ગયા કમ્પ્લેટ. 11 દિવસ પૂરા થઈ ગયા અને રાજગોપાલ ઉતર્યા. રાજગોપાલ ઉતર્યા એટલે આખા બધી પ્રજાનો કોઈ પાર નહીં મળે. નર્મદામાં જમણ કર્યું, લગભગ 2-3 હજાર લોકો તો જમણ બનાવ્યું હતું. અને બધી પબ્લિકનો આ બધા લોકો બધા ભેગા થયા હતા કે 11 દિવસની અમારાનું આજે પારણા થાય. તે રાજગોપાલે હાથથી અમને પારણા કરાવ્યો. તે જ વખતે એમને બાંયધરી સહી સિક્કા કરી આપ્યા કે તમને અસરગઢ જાહેર કરવામાં આવશે, તમને બધી વસ્તુ તમને આપવામાં આવશે. આવું બધું લખાણ આપ્યું અમને અને પારણા કરાવ્યા. અને ગામમાં જ્યાં ત્યાં લોકો કોઈ દુઃખ દમણ હતી, કોઈ અજાણ લોકો સતાવતા હતા, કંઈનું કંઈ ધમકાવતા હતા, તે બધી ચર્ચા કરી કે તમે કેમ રહેવા નથી માંગતા, તો આ રીતની હકીકત અમને તકલીફ છે. અજાણા મલકમાં ઢોળવાછીઓ રહેવા નથી દેતું. આ કોઈ ગમે તે કોઈ માણસને કે બેન બેટી ઉપર ખોટી નજર કરતા આવા બધા લોકો અમે ત્યાં રહેવા માંગતા નથી. આવું બધું મેં જવાબ કર્યો. ત્યારે તે જ ઘડી મોટી મોટી ટાપો મૂકી દીધી. તે જ ઘડી SRB હાથે જ ઉઠાવ્યા અમને. SRB મુકાવી, તે જ વખતે SRB મુકાવી. તે ગવર્મેન્ટની ટાપો અને SRBની ટાપો તે વસાતો પછી SRB મુકાવી. ત્યાં આંબાવાડી બી ને કોઈ પણ વસાહતમાં. અને ત્યાંથી આ બધું થયું તો રહ્યા ત્યાંથી અમે બેન હાથે જ ફર્યા હતા. આ શું કરવાનું છે તે બેન હાથે જ રહ્યા અને બધી કાર્યવાહી ચાલુ રાખી પણ કોઈ પછી ત્યાર પછીનું કોઈ કામ કરવું કશું જ કર્યું ના. એક મિનિટ કાંતિભાઈ, અત્યાર સુધી તમે જે વાત કરી ને કે આ તમને ઉઠાવ્યા જે ઉપવાસની, ત્યાં સુધી મારે બહુ બધા સવાલો છે, તો ઈ પહેલા પૂરા કરી લઈએ પછી આગળ વધશું. તો ઘણા બધા સવાલ છે. એક તો એ સવાલ છે કે તમે એમ કીધું કે હું નાનપણથી ત્યાં વડગામ ને મોખડી રહેલો, તો તમે બાળપણ કઈ રીતે શું કામ કરતા? તમે કીધું જંગલમાં અમારે કાંઈ આ તકલીફ નહીં, તો તમારી બાળપણથી લઈને જુવાન થયા ત્યાં સુધી તમારો ધંધો પાણી શું? તમે કીધું અમે મચ્છી બી પકડતો હતો, તો ત્યાંનું જીવન જરા કહેશો શું હતું? એના પછી બીજો સવાલ, તમે કીધું હું જવાહરલાલ નહેરુ આવેલા તો અમે 3 જણા ગયેલા, 150 માણસ હતું, તો એમણે કાંઈ ત્યાં ભાષણ કરેલું, કાંઈ સાંભળેલું, કાંઈ યાદ છે? આ 2 વાત કરો પછી વધારે પ્રશ્ન પૂછું. એટલે જે અમે વડગામ મોખડી રહેતા તે વખતે સરકારને એવું હતું કે જંગલ ઝાડીમાં જ કોન્ટ્રાક્ટરો રાખીને મંજૂરી મહેનત કરવાની. વાંસ કાપવાના, શાક કાપવાના, કોલસા પાડવાના, આવા ધંધા જ્યાં બી પોતાની રીતે જે કરવું હોય તે કરી શકે. મંજૂરી જેવી આવડે તેવી એવી મજૂરી કરીને અમે આ જિંદગી વિતાવીને મોટા થયા. એ મહેનત મજૂરી કરી. હાફીસ વર્ષે આ બધા ગામડા છે તો નર્મદા તટના એ નર્મદામાં અમે તરાપા લઈને જતા, સાણોદ ભરૂચ એવી રીતે નર્મદામાં તરાપા બાંધીને જતા. અને એ મજૂરી કરીને ત્યાંથી અમે સાણોદથી ચાલતા જતા રાજપીપળાથી ચાલતા આવતા ગોળા મોખડી. પણ ધંધા મજૂરી કરીને લેરથી અમે પહેલાં જીવતા. હા, અરે આનંદથી જીવતા. તરાપા બાંધીને કોન્ટ્રાક્ટરના કબાડા, હાગી માલ છે, વાત છે, એટલે તરાપા બનાવને. તારે તો જળ માર્ગ સિવાયનો કોઈ માર્ગ નહોતો. ગાળા ખરા, બેલગાડી સિવાયનું કોઈ સાધન મળે નહીં, રસ્તો મળે નહીં, એવું હતું પહેલે. અને જે જવાહરલાલ નહેરુ ઉતરીને જઈ મિટિંગમાં અમે હતા ને તે વખતે એમણે ભાષણ એવું કરેલું, ખોજ અમે સાંભળેલું કે અહીંયા બી ડેમ બનવાનો છે, એટલે આ લોકોને અહીંથી ઉઠી જવાનું થશે અને અહીંયા ડેમ બનવાનો છે. આપવાનું કે મૂકવાનું એ તો બધું કંઈ કીધું જ નહીં. જવાહરલાલ નહેરુએ પણ આવું નહીં કીધું કે કોઈ અસરગઢ જાહેર કરવાના છે, કે એમને પૈસા આપવાના છે, કે જમીન આપવાની છે, કે આવું તેવું કરવાનું. એ તો પોતાના તમને આપેલું કીધું ને, પોતાના જ ભાડે ને પોતાના જ ખર્ચે આ બધું અમને કરાવ્યું પહેલાં તો 5-6 વર્ષ લગી. અને એક વાત વચ્ચે રહી ગઈ કે આ જમીનની કિંમત, મોટી ઓફિસ હતી તે કુસલા ઓફિસ એવું કહેતા હતા. એટલે ત્યાં જ આ રાજકારણ સાહેબ આવ્યા, એટલે કે ભાઈ મિટિંગ રાખી હતી આખા કાકેર, ગડે, સુરપાણ, માણીબીલી, વડગામ,
જિલ્લો હીરો લાગતે તો ડુબાણમાં જવાના એટલા બધા લોકોને બોલાવ્યા. તે કોઈ ગામના 2 માણસો આવ્યા, કોઈ ગામના 5 માણસો આવ્યા, કોઈ ગામના 10 માણસો આવ્યા, કોઈ ગામના ની બી આવ્યા, એવા આવ્યા હતા. તે 60-70 માણસો અમે બધા ભેગા થયા. તો સાહેબે એવું પૂછ્યું, ભાઈ અહીંયા તો ડેમ બનવાનો છે, એટલે આ તમારી પાસે જે જમીન છે એ સરકાર લઈ લેવાની છે, એટલે તમારે આ જમીનની કિંમત શું લેવાની છે તે તમારો જવાબ અમારે સાંભળવાનો છે, ને જે તમે કહેશો તે તમને કિંમત મળશે એવું કીધું. ત્યારના તે વખતે બી આ બધા માણસોએ કોઈ પણ જવાબ કર્યો ના. તો અમારા ચીમનભાઈ મરી ગયા, જીકુના સસરા, એ સરપંચમાં જ હતા. તો અમને કીધું કાંતિભાઈ અમને આપણે શું જવાબ આપવો? શેખબાર મોખડી અમારા ગામના ને. તો એમને આપણે શું જવાબ આપવો? આ તો કંઈ મરઘું નથી કે કંઈ બકરું નથી કે ગાય ભેંસ નથી કે આપણી પોતાની કિંમત કે આટલા પૈસા મારે લેવાના એ આપણે કહી શકીએ, પણ આને શું જવાબ આપવાનો? સરપંચ અમને કે, હું તો નાનો માણસ પણ છતાં પૂછે મને. પછી મેં જવાબ આપ્યો કે સાહેબ આ કંઈ ગાય ભેંસ નથી પોતપોતાની ફાવતી, એટલે કે મારા 2000 લેવાના કે 10,000 લેવાના હું તમને કિંમત અમે અમારી મિલકતની કરીએ. મિલકતની કિંમતનો કોઈ પાર નથી. પણ અમે આટલું કહેવા માંગીએ કે ભલભલા ડેમો બનવા આવ્યા, મોટી મોટી યોજનાઓ બધી બની છે, તો તે આગળ એમ કે જે કંઈ સરકારે કિંમત નક્કી કરી હોય તે અડાડે અમારું થાય, બાકી અમે કોઈ કિંમત આની કરી શકીએ નહીં એવું કીધું. તો તે નોંધ થઈ. ત્યારના તે જતું રહ્યા. પછી 2-3 મહિના પછી પાછી મિટિંગ થઈ. તારે અમને જાણ કરી જો ભાઈ તમારી જમીનની કિંમત હલકી જમીન તમારી, કે ડુંગરની જમીન એટલે કપા ના પાકે, કોઈ કંઈ થાય ના આવું, એટલે જંગલની જમીન એટલે હલકી જમીન, એટલે તમારા 4600નો ભાવ એકરનો તમારો સરકારે નક્કી કર્યો. આવું તે મિટિંગમાં કીધું અમને, તાર ખબર પડી. એટલે 1 એકરના 4600 રૂપિયા આવી કિંમત થઈ. પછી તે જ ભાવ ઓકે થયો. જેને રોકડા લીધા, જે કે આપવા મોકલવાનો હતા તે 45-4600નો જ ભાવ આલે. અત્યારે જ્યાં ત્યાં લોકોને કિંમત, જ્યાં ત્યાં લોકોને આ ખરીદીને આપણે અસરગ્રસ્તને આપવાની હોય તો પેલા સામેવાળા પટેલ હોય કે ગમે તે હોય એમને ₹1,00,000 કિંમત થતી હોય તો ₹1,00,000 આપી દેવાના એકરના. પણ આની વળતર લેવાની છે અમારે. એમ તો આજની તારીખે હજી અમને લીધા ભાવે આપે. 45-4600ના જ ભાવે અમને આપવાનું, બાકીના પૈસા એ લઈ લે આ જ ઘડી. તો એ પ્રશ્ન બી આગળ ત્યાં જવાબ થયો હતો કોર્ટમાં બી કે સાહેબ 6,000, 7,000, 8,000, 10,000, 15,000, 20,000, 40,000 લગીને અમારી જમીનો છેવટે ખરીદાઈ લોકો પાસેથી. વધતું ગયું. પણ જે મૂળ વાત અમારી 4600ના ભાવે લીધું તે અમારી સરકાર પાસે વળતર લેવા જેવું હોય, ગમે તે લેવું હોય તો 4600ના ભાવે જ અમને સરકાર આપે. એનું શું કારણ? તો કે એ તો ભાઈ તમારી જમીન એવી નબળી, એટલે તે જે ભાવ હોય એ જ મળે, તમને કંઈ વધારાનું ના મળે, આવું કે એમને ઓફિસવાળા. વડોદરા જાય, કેવડિયા જાય તો એવું કહે. તારે પછી અમારું મકાન હતું ત્યાં આ વડગામના જ માણસો મંજૂર હતા, એમને કામ કર્યું હતું. કૂવો ખોદાયો હતો પાળક કરવા માટે, જમીન શું છે તેના માટે. આ એ મકાન માર્યું ને આટલા મેં જ મોટો કૂવો ખોદાયો હતો. ત્યાં એવી માટી નીકળી કે તમારે જોવાનું નહીં એવી માટી નીકળી. અમારી ભૂમિ 1 નંબરની પાસ થઈ. આજની ઘડી બોલે છે 1 નંબર. આ જમીન 1 નંબરની બોલે, અમારી ભૂમિ 1 નંબરની બોલે. ને તમે એમ કહેવા માંગો કે તમારી જમીન નબળી છે ને ત્યાં કંઈ થાય ના છે ને તમે અમને ના આપવામાં આવે, એટલે આવું પણ અમે જવાબ કર્યો. પણ આપણું કોઈ આજ લગી સાંભળ્યું નથી કે એનો અમે મિલકતનો ભાવ નક્કી, આ કઈ મરઘું કે બોકડું નથી કે મિલકતનો ભાવ કરીએ. અને પાર વગરની મિલકત એટલે એ જરા સમજાવશો શું મિલકત? પાર વગરની એટલે આપણા પીઢીઓથી પીઢીની મિલકત કહેવાય. એવી તો આપણે અત્યારે ગમે એટલું કરે પણ મેળવી ન શકે એ ભૂમિની અંદર. માળી તો માળી પણ ભલભલાની, જેટલો એરિયો
डूबाण में गयो खोडाण में गयो दबाण में गयो रोड में गयो कहीं भी गयो पण ए पोतानी मिलकत ए अटाळे गमे एटली आले एना करता ए पाड़ वगरनी अमारी भूमि कहेवामां आवे એટલે એમ કહેવામાં આવે કે સુખ શાંતિથી એટલે બહુ આનંદની અમારું જીવન હતું એટલે આ પાડ વગરનું અમારું મિલકત ગણવામાં આવે અત્યારે તો ગમે તેવી અસલ બી હોય પણ શાંતિ નહીં સુખ નથી કોઈ લેવે નથી દેવે નથી તો એ અમારે બહુ પૂરું થાય એવું છે જ નહીં એમને અમે ગણતા નથી કે અમને 5 એકર જમીનમાં અમારું જીવન સીધું સાદું અમારું જીવન છે એમ તો અમે આજની ઘડી ગણતા નથી तहीं तो एकड़ हटी 2 एकड़ हटी पण एना लीधे कहेवामां आवे के जहीं जाए तहीं आपणे खावा मळे जंगल में जाए तो फळ फळ खावा मळे कांडा मूड़ी खावा पड़े गमे ते कई पान वेचीने पण आपणे जीवीए गुंजर वेचीने पण जीवीए गमे ते धंधो मजूरी करीने पण जीवीए એટલે કોઈ તકલીફ વગરની એટલે અમારી મિલકત ખુશી અનાજની પાડ વગરની એમ કહેવામાં આવે નહીં તો અહીંયા કંઈ ગમે તેટલી પાક કરે પણ અહીંયા કંઈ બીજી વસ્તુ કંઈ મળે ખરી અહીંયા લાકડું ના મળે પાણી ના મળે સીધું જીવન કોઈ બી વાતમાં ઢોળવાસીનું કંઈ સારવું અને આજે આજની ઘડી મારા અહીંયા આજે કેટલા વર્ષો ત્યાં 80થી ઉઠાયો 19 વર્ષે અમે આટલું બધું કરી અને આ સરકારે કંઈ અમને દયાદાન મેં કંઈ આ ટ્રાન્સફર નથી કર્યું દુનિયાને નથી ખબર આજની તારીખે આ નરેન્દ્ર મોદીને ત્યાં અમને જવાબ કરવા લીધા હતા અટાળે ત્યાં મને તે કાગળ જોઈને કીધું કે બહો કે આટલાથી માંડીને હજી તમને કોઈ કામ નહીં કર્યું નરેન્દ્ર મોદીએ કીધું ત્યારે હા સાહેબ નથી કર્યું આજ નથી કર્યું અને આજે પણ નથી તમે પણ નથી કર્યું આ મારી વાતને એવું મેં નરેન્દ્ર મોદીને કીધું હતું કે હું અંગૂઠા સાહેબ માણસ છે સાહેબ હું ભણેલો ગયેલો નથી કે હું પેપર વાંચું કે કોઈ કંઈક સાંભળું કરું કોઈ કઈ સાલ છે કયો વાર છે કઈ મિતિ છે એ પણ મને કોઈ ખ્યાલ નથી કઈ તારીખે તમને ઉઠાવ્યા તે પણ હું કહી ના શકું એવો હું ભોળો માણસ અંગૂઠા સાહેબ પણ હું ટીવીમાં બેઠો જોઉં કંઈક ટાઈમ હોય તો તમે જવાબ કરો બધી ચર્ચા કરો તે હું પોતે હા જોઉં છે આમ હાથ ઊંચા કરીને મોં ફાડીને તમે એવું કહે છે કે આ ભારતની અંદર સરદાર સરોવર ડેમ બનવાથી એમ કે આટલી ભૂમિ હરિયાળી બનાવી દીધી ખેતી બને આટલી પિયાદ બનીને આટલે આખો દેશ ભારત દેશ એમ કે હરિયાળો બનાવ્યો આવું બધું તમે કહે છે અમુક જગ્યાએ પાણી પહોંચ્યો ને અમુક પાઇપલાઇનને પહોંચ્યો ને ફલાણું કર્યું ઢીકણું કર્યું એવું તમે કહે તે હું સાહેબ સાંભળું છે પણ તમારા મોડા મેથી એટલું નથી મેં સાંભળ્યું મારા કાને કે આ જેને આખા ભારત દેશને કે આ આખી હરિયાળી દેશ બનાવવા માટે જેને મિલકત ભોગ આપનારા માણસો છે એ કાં જીવે છે ને શું કરે છે અને એમની પાસે જીવન છે કે નથી આજ સુધી તમારા મોડા મેથી મેં સાંભળ્યું નથી આવું મેં નરેન્દ્ર મોદીને જવાબ આપ્યો હતો ગાંધીનગર લીજાટ આયોજન પત્ર દીધું ને મેં દેશને આખા સરકારને તે વખતે ધરપકડથી 4 દિવસ જેલમાં રાખ્યો હતો અહીંયા રાખ્યો ટલકવાથી લઈ ગયા ડબોય આવું કટે પણ તે બધા હતા આપણી હાથે તો જામીન ઉપર પછી જામીન આપે ત્યાં છૂટવાનું એવું હતું હું જામીન નહીં આપી શકું કેમ નહીં આપું મારી મિલકત સરકારે લૂંટફાટ કરી છે મેં સરકારની તિજોરી નથી લૂંટી મેં સરકારની કોઈ ચોરી નથી કરી કોઈનું મેં કંઈ ભાજવેડ કરેલો નથી એટલી બધી મારા ઉપર હું કાનૂન લાગુ પડે કે જામીન હોય તો જ તું છૂટે એવું મેં હું બગાડ્યું આવો જવાબ કર જ્યાં સુધી મારી ટપાલ ઉપરથી આવેલી હતી અમારી બધાની કે તમને મકાન રોપવા પ્લોટ પણ આપવામાં નહીં આવે તમને 5 એકર ખેરણ જમીન પણ આપવામાં નહીં આવે કોઈ પણ સરકારનો લાભ આપવા પાત્ર નથી અને તમને જેટલું બી આપેલું છે એ પાછું લેવામાં આવશે પણ ઉપર આપવામાં આવે નહીં એવી અહીંયા ટપાલ છે એ ટપાલ લઈને મેં આયોજનપત્ર સરકારને દીધું હતું એટલે આ ટપાલ છે ને તમને કશું આપવામાં નહીં આવે આ પાછું લેવામાં આવે પણ આપવામાં નહીં આવે એમ તો આ ટપાલ લખી તા મને પહોંચાડવાનો મારો જામીન બામીન મળે નહીં મારે એની પાસે જવાબ પૂછવો છે કે મારી મિલકતનો કોણ જવાબ આપે આ ટપાલ કોણે લખી હતી તા તે થળ પણ મને પહોંચાડવાનો એવું કટ્ટે ડબોઈ સુધી લઈ ગયા ને ડબોઈથી પાછા લાવ્યા તિલકવાળા ને તિલકવાળાથી પછી જાત જામીન ઉપર છોડી મૂક્યો
આ 3 વર્ષની વાત. આ બધું છે અહીંયા કાગળિયા બધા. ત્યાર પછી બધી જાણ કરી તે હવે કાર્યવાહી બધી ચાલુ હતી, શું કરવા માંગે છે ને શું કરવાનું છે. એટલે અમે અમારા છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું. એટલે 1 વર્ષ સુધી તો હું ઘરમાંથી કોર્ટ કચેરી કે ઓફિસ જો જ નથી, એવું બન્યું. હવે આ બધા ખેલ થતે બધું થયું તારે આજ લગી હજી તમે જોવો છે મારા વસવાટમાં નથી પાણી, નથી રસ્તો, કંઈથી ના આવ્યા તમે. આ જુઓ તમે. હવે આ લોકો શું કહેવા માંગે કે ઉપરથી આવે તાર કરીએ. હા, કયો ઉપર કર્યાથી ખબર પડતી નથી. લગભગ મોખડી ગામ એટલે બહુ ભારે મોટું ગામ હતું. ધીરું થવજાથી માંડી અને સુરપાડ, મોખડી, ટોળાખાડ, વાંદરી, તો એ અમારા મોખડી ગામનું ફર્યું હતું, કુંડાબાર કરીને ફર્યું. એ ફળિયાની અંદર આખું ગામ બધું આમ પાણી આવી જાય ને ડૂબાઈ જાય. અને જેટલા મકાના હતા ઉપર એમાં પાણી નહોતું જતું, 100 ફેરનું પાણી ફરતું હતું. એટલે ત્યાં લેવડ આપી એટલે એમને મેં કીધું સાહેબ આ ટેબલ બતાવ્યું તો આગળ ટેબલ હતું એ કે સાહેબ આ ટેબલ ફરતું બધું પાણી આવી ગયું છે. હવે આ ઉપર ટેબલ ઉપર જ પાણી નહીં આવતું એવી આ મકાના છે. તો હવે આ લોકો આ 100 ફેટનું પાણી થઈ જાય તો આ લોકોને લેવા કે કોઈ કામમાં કંઈ હેલિકોપ્ટર આવવાના છે અહીંયા, એવું કીધું તો અમરસિંહ ચૌધરીને. જો તમે લેવા માંગતા હોય, જ્યાંથી મોખરી ગ્રુપ લાગતું હોય ત્યાંથી જો સૌને ગામ ઉઠાવી લેવાના હોય તો અમે બાય દહી સહી સિક્કા કરીશું. બાકી અમે કંઈ સહી સિક્કા કરવાવાળા નથી. કેમ કે મારો ભાઈ ઉપર રહેતો હોય તે રહી જાય, મેં નીચે રહેતો હોય અમે ડુબાણમાં અમે જતા રહીએ. ઘર બાર વેરવિખેર થઈ જાય, જમીનો વેરવિખેર થઈ જાય, માણસો અમે બધા જીવન માટે અમારું બધું જીવન વેરવિખેર થઈ જાય. એના માટે અમે તો આ સહી ભાઈ અમે કરવાના નથી. આખું ગરોબ જો ઉઠાવવાના હોય, આ મોખડી ગરોબ આખું ઉઠાવવાના હોય તો અમે સહી સિક્કા કરીએ, નહીં તો અમે કંઈ સહી કરવાના નથી. તો તારે પછી એણે નક્કી કર્યું કે ભાઈ તમે ગમે તેટલા ડુબાણમાં જતા હોય તેટલા કે તમે કહેતા હોય તો તેવું કરીએ. તો પછી આ મોખડી આખું ગામ ગ્રુપ તે વખતે લીધેલું. નહીં તો એમને કોઈ જરૂર નહોતી કે આને બધું ગ્રુપ ઉઠાવવાનું કે ફલાણું કરવાનું, એવું હતું નહીં. જેટલું અહીંયાથી એ લેવડ આપી છે અહીંયાથી જ લેવાનું, બાકીનું સોંપાયું એવું હતું પહેલે. આ જવાબ થયા પછી અમરસિંહ ચૌધરીએ આ ન્યાય લીધેલો. આવું અને જે કંઈ હશે તે તો તમારા ભાડાથી જ તમારે ત્યાં જતું રહેવાનું કે નાખી આપવાનું, કે આવી કોઈ જવાબદારી તો હતી જ નહીં. તેમણે બી સીધો જવાબ આપ્યો હતો કે તમારી રીતે જ જવાનું. 1 થી 2 ફેરા નાખી આપશે, નાળો છે, કાટમાલ છે, એવું તો અમરસિંહ ચૌધરીએ જ અમને પહેલો જ જવાબ કર્યો હતો. પણ આટલું જ થયું કે આખું ગરોપ અમારું મોખડી ગામ લીધું, એટલો જ પ્રશ્ન થયો. નહીં તો બીજું કોઈ થયું એના લીધે જ આટલા ગરોપો ઉઠા ને એ જવાબ ઉપરથી ઉઠા. નહીં તો એમને તો કોઈ જરૂર જ નથી કે આ બધું લેવાનું છે ને આ કરવાનું છે, એવું હતું નહીં. જેટલી જરૂર પડે અડધું ખેતર જતું હોય તો અડધું જ ખેતર લેવાનું, અડધું ખેતર લેવાનું જ નહીં, એવો પ્રશ્ન હતો. પ્રથમ નંબર. કાંતિભાઈ, તમે કીધું કે બહુ આ જે બ્લાસ્ટિંગ થતું હતું તો પથરાનો વરસાદ વરસતો, લગભગ 4 થી 5 વર્ષ ત્યાર સુધી કેનાલ પૂરી થઈ, એના કેનાલને 2 પુલ થયા, ત્યાર સુધી આ કાર્યવાહી થઈ. 5 વર્ષ અમે અહીંયા બધા આ તકલીફ ભોગવી. આખો એ તો નર્મદાનો ફાટો જ આખો બાજુ પર દીધો તો તમે જે જોયું છે ને, આ પાણી જે મેન નર્મદા જાય એનાથી એને બંધ કરી દીધું અને અહીંયાથી પાણી કાઢવાનો પહેલો રસ્તો બનાવ્યો. ત્યારે પછી મૂળ આ જે નર્મદા મૂળ હતી તે પાણી બંધ કર્યું. અને આ શું બનવાનું છે ને શું થવાનું છે એવી પણ મોટી કોઈ બહુ ખ્યાલ નહોતી કે આ અસરગ્રસ્ત જાહેર થવાના છે, કે આ કંઈ આવી તકલીફ આવવાની છે, કે આ સરકાર બધું લૂંટફાટ જ કરી લેવાની છે, એવું અમને કંઈ હતું જ નહીં. આ તો થયું બધું તાળે બધી ખબર પડી. એ ડુબાણ મેં ડુંગર નહીં ગયા, પણ આજુબાજુના કોતર મેં ભરાના ગામમાં બધા ડુબાણમાં આવી ગયા. પ્રથમ નંબર સૌથી શું કે એમના હાથથી જ અમારું બધું કરેલું. આ વસવાટો લીજવા ઉઠાવવા સંસ્થાએ જ કરેલું. કઈ સંસ્થા?
આ સ્વયં સંસ્થા નથી, અનિલ પટેલ માંગરોળ હતા આ સ્વયં સંસ્થા. હવે આ બાજુની કે કોઈ તાળા માળાની ખેડૂત જમીન કે આપવાની પણ નથી. અને અમે જવાબ બી એવો કર્યો કે અમારા ભાઈ જંગલ છોડીને અગું નહીં જવાનું. અમારે તો અમારી જમીન આપી હોય તો અમારી જંગલમાં જ્યાં ખેતી થાય એવી હોય લાયક હોય ત્યાં જ અમારે જંગલમાં જ જમીન આપવાની. બાકી અમે ક્યાંય આજુબાજુ જવાના નથી જંગલ મૂકીને. જંગલ સિવાય એમાંથી જીવી ન શકાય. જોઈએ તે ચીજ અમને જંગલમાં મળી રહે, જીવન શાંતિ જીવીએ. એટલે અમારે તો ડેડિયાપાડાથી આગળ મોસદા કહેવામાં આવે, મોસદાથી આગળ કેલડિયા કરીને ગામ છે. ત્યાં બી એમને ત્યાં 4 વાર જમીન જોવા લીધા હતા. ત્યાં લીધા જમીન જોવા જંગલની જમીન, ખેતરો તો મોટા મોટા ખેતરો પણ જંગલમાં તે પડતર જમીનો હતી. મોટા મોટા આંબા ને મોડીના ઝાડા ને જાત જાતના ઝાડા ખેતરમાં હતા, જમીનો પડતર. તો ત્યાં અમે જ્યાં એક ભેલ હતું એમને પૂછ્યું, ભાઈ આ બધી જમીન છે સારામાં સારી, આ ખાડી વહે છે, આ બધું પાણીની જોગવાઈ છે, જમીન છે, આ ઝાડ પાન બધા નિમજાવેલા આગલી પીઢી છે, તો આ જમીન મૂકીને આ લોકો ગયા કંઈ? આ જમીન પડી, જૂના ઝાડા છે, તો એમ ગામ હતું? એમ તો હા દાદા ગામ તો હતું. તો આ ગામના લોકો કંઈ જમતા કે અહીં કે વાઘની ભીખ પડી છે, જંગલમાં વાઘની ભીખ પડી એટલે માણસો જ ખાય વાઘ. એટલે આ જમીન મૂકીને લોકો બધા ભાગી જ ગયા. એટલે આ 3-4 ગામો બધા ઉજળ. કેલદા કરીને ગામ છે, કેલદા. ત્યાં કંઈ રહેવાય નહીં જવાય નહીં એવું જ હતું. અમે તો જંગલના માણસો, તરત અનુભવ થાય કે અહીં જીવન શું છે, શાંતિ જીવન હે. કોઈ વાઘ વળું છે, કોઈ ગમે તે સરકાર ગમે તે જંગલનું જનાવર કોઈ હેરાન કરતું હોય એ તો અમે જાણતા હોય. એટલે ત્યાં જવાનું નહોતું, પણ સાહેબ લીજ જાય એટલે અમે માગણી કરી ત્યાં બતાવ્યું. ત્યાર પછી ત્યાંથી આવ્યા પછી કેવડિયા કોલોનીનું ઉદ્ઘાટન થયું, કોલોની બાંધવા માટે. ને એ કોલોનીનું ઉદ્ઘાટન થયું, ત્યારથી માંડીને કામ ચાલુ કર્યું. ત્યારે આ જે કામકાજ અમારું ચાલુ થયું, ઓફિસ કે કોઈ કંઈ હતું નહીં, રસ્તો બસ્તો કોઈ ગાડી આવે એ તો હતું નહીં પહેલે. પછી આ ઓફિસ હતી રાજપીપળા. એટલે અમારા જવાબો, આ બધી કાર્યવાહી અમને ઉઠાવ્યા, જે કંઈ કરવાનું જવાનું એ બધું રાજપીપળા ઓફિસે થઈ ગયું અમારું. કેવડિયા કોલોની કેવી, કે મકાન કેવું, કે રસ્તા કેવા, કે કંઈ પણ હતું નહીં. તે વખતે અમને ઉઠાવેલા અહીંથી 80માં. ત્યાર પછી અમને આ બધું આંબાવાડીનું બધું નક્કી થયું. તો તે જમીનમાં જીવર બધા નીકળ્યા. ત્યાર પછી 5 એકર જમીનનો જીવર જે બહાર પડ્યો આ બધું આપણાથી બધા કરવાથી. ત્યારે હું આંબાવાડી હતો તો એટલા વર્ષ રહ્યો, પણ મેં અસરગ્રસ્તની 5 એકર જમીન મેં લીધી જ નહીં. કમની લીધી કે મારે અહીં રહેવું નહીં, ડેડિયાપાડા તાલુકામાં મારે રહેવું જ નથી. આપણો એરિયો સિવાય મારે રહેવાનું નથી. મારે અહીં મકાન નહીં બાંધવાનું, કે મારે જમીન નહીં લેવાની, કંઈ પેલી વર્તનના પૈસાની 2 એકર જમીન રાખેલી, તે જમીન મેં 100 વર્ષ સુધી હું જીવો હતો થઈ. અને અહીંની બી ખેતી ચાલુ મોખડીની. એટલે એ છોકરા રહ્યા અહીંયા, અમે રહ્યા ત્યાં. આવ જાવ કરીને જીવન અમે વિતાવ્યું. ત્યાર પછીથી આ બધું થયું. ડેડિયાપાડા શું કારણથી તમારે નહોતું રહેવું? ડેડિયાપાડા નહોતું રહેવાનું કારણ એ જ હતું, આપણો વિસ્તાર ના મળે, તળવી સમાજ ના મળે, કોઈ શહેર સિટીમાં કોઈ આપણો કોઈ શેઠ સાહુકાર ના મળે, કોઈ ઓળખીતો ના મળે. ગમે તે વિસ્તાર એટલે ભાષામાં પણ ફરક, વર્તન વ્યવહારમાં પણ ફરક. આપણી છોકરી છોકરા પણ કોઈ બી જગ્યાએ લગ્ન પસંદ કરવું તે પણ નહીં. અને તકલીફ બી હતી કે લોકો બધા બીજા લગ્ન પસંદ થાય એટલે દારૂ પીને તોફાન કરવા આવે. આપણી છોકરી હોય તેને બી ઉઠાવી જવા પણ તૈયાર, જે કંઈ કરવું હોય તે તૈયાર. એટલે અમારાથી સહન થતું નહોતું. તો પેફરમાં આપ્યું હતું ને, તો ડેડિયાપાડા તાલુકામાં તું રહેવા કેમ માગતો નથી એમ કંઈ કથા લોકો મારવા આવતા હતા અમને ઘેર. કે તું એમ કે અમે શું કે કાંઈ ગુનો કર્યો છે અમે કે ડેડિયાપાડા તાલુકામાં રહેવા નહીં માંગતા, અમે પેફરમાં કેમ આપ્યું? કે તને અમે માર્યો, તને લૂંટફાટ કર્યું, તારી છોકરી હાથે ચાલી, આવું બધું કરવા મારવા આવતા હતા લોકો અમને. તો ડેડિયાપાડા કોર્ટમાં આવીને મારો જવાબ દીધો હતો, ભાઈ એવું નથી, આખો ભારત દેશ છે આપણા બાપનો જ છે, જ્યાં જીવે ત્યાં, સુખે જીવે કે દુઃખે જીવે, પણ છતાં
અમારો વિસ્તાર નથી. અમારા સગા સંબંધી ઘર કુટુંબો બધા જ્યાં છોકરી છોકરા કોઈ લગ્ન પસંદ કરેલા તે બધા પહેલા ટેફા. અહીંયા કોઈ છે નથી. હવે અહીંયા અમે શું કરીએ? અહીંયાથી જવું કરવું હોય તો આ ભાડા ભત્તા કેટલા જાય, હું કરવું તે અહીંયા કોઈ છે નથી. આવા જવાબ કર્યા ત્યારે અમને છૂટા કર્યા હતા, નહીં તો મારવા તૈયાર હતા લોકો, એવું હતું. ત્યાર પછી ઢોળવા શીરું હંગાટે કેવડે ઉતરી ગયા. હવે નથી રહેવું જ નથી અહીંયા એમ કરી ઢોળવા શીરું હંગાટે. તો અહીંયા જ ગયા હતા. પછી આ લોકો મિની બસ મૂકવા એક ગાંધીનગર જવા. પછી જ્યાં વ્યાસને સુડાસામાં અમારો જવાબ લીધો બહાર. કેમ ત્યાં રહેવા માંગતા નથી? અહીંથી ટ્રાન્સફર કરીને માંગો તે તમને કોણ આપશે પાછા ફરીને? આ તો થઈ ગયું તે થઈ ગયું, હવે તો કંઈ થવાનું નથી. શાંતિ દુઃખ હોય કે સુખ હોય એ ભોગવીને પણ તમારે ત્યાં રહેવું પડશે, તમારે ટ્રાન્સફર થાય નહીં એવું જ્ઞાનાનંદ વ્યાસે કીધું. જ્ઞાનાનંદ વ્યાસ અને સુડાસામાં. એટલે અમને એવું કીધું જીકુભાઈને. આમ ભૈરા પર માથાથી હાથ ફેરા ભૈરા ઠોકે, તમને 20,000 રૂપિયા 20 લાખ રૂપિયા તમને રોકડા આપી દેવાના. તમને કહે તેવા મકાના બનાવી આપવાના, ગાડી આપવાની. પણ તમારે આ પ્રશ્ન નહીં કરવાનો કે અહીંથી ટ્રાન્સફર કરીને આંબાવાડી દેદ્યાપાડા રહેવાનું નહીં, એ વાત તમારે નહીં કરવાની. બધા લોકોને ઉશ્કેરવાના નહીં. આવો અમને ત્યાં સંભાળમાં લીધીને મને જવાબ કર્યો આ જીકુ છે હાથે. તારા હાથ જોડી મેં કીધું તું જ્ઞાનાનંદ વ્યાસને, સાહેબ હકનો રોટલો ખાવાનો મારે હોનાનો બિલ્ડિંગ બાંધે એ મારા કામનો નથી. પણ હાલા પેલા ભીલ લોકો નથી કપડું, નથી પગમાં સંપર, હાલા બાળ બેઠા છે. એનું પેડું કરવાનું, ત્યાર પછી મારું કરવાનું. આ 20 લાખ રૂપિયા લે, અમને 10 લાખ રૂપિયા આવે, ગાડી આપે, બિલ્ડિંગ બાંધે આલે, એ કંઈ મને કામ નહીં આવે. હું છૂટે મરી જામ તો આ લોકોની હાય લાગે તો સાહેબ મારી પીને હાય છૂટવી પડે. સામેવાળાનો કિલો મળતો હોય તો મારે કિલો જ જોઈએ, મારે 2 કિલા ના જોઈએ. પણ એને પહેલું સરકાર મને તો આપે છે ને, હજી બી આપે છે. હું એમ તાંટૂણ કરું એટલે મને તો આપવા હમણાં ત્યારે જ છે બેન, હજી બી આપે. તેવો ફૂટવાવાળો માણસ હોય તો બિલ્ડિંગ બાંધીને ગાડીએ બેહીને ફરતો હોય, આવો ના ફરતો હોય, એવું તો સરકારે આખા પાપા કરી દીધા મને. પણ આજ સુધી કાંઈ પૈસાનો કોઈનો ઉછાળો નથી. એટલે મને જ્યાં ફાવે તો હું ભેટી મારું છે. બાકી કોઈના ખાધેલા હોય તે દાડે તો મારે થાપે પડી રહેવું પડે ને લોકોનો માર ખાઈને મળી જવું પડે. અને ઉપરથી હાય માથે પડે તો પીળી છૂટે તો આ હાય ના જાય. એ કારણ ઉપરથી મેં આજ સુધી કશું કરેલું નથી. ત્યાંથી 12 મહિના ને 13 મહિના, 1 વર્ષ અને 1 મહિનો રિયા કેવડિયા ઢોળવા શીરું હંગાટ. 5 કોટેરો હતી. આખું રિયુને આવો વરસાદની તૈયારી થઈ ગઈ હતી. ત્યારે કંઈ જવું, ગાડીઓ મૂકવાની કોટેર હતી, તાળા બાંધેલા ટાઈમ પથ્થર લઈને તાળા તોડવા વહી ગયો. ધરપકડ થઈ હતી મારી ડીએસપી હાથે. ડીએસપીને ફેટ પકડી હતી. અમારો જવાબ આપ, નહીં તો મરી જવું છૂટ માર્યા મેદાન મેં. બાકી હું આ રહેવાની જોગી કર. તારે પઠાણ ફુદ્દાર હતા. એ બહુ લોકો કહે બહુ કાઠો, એમ પણ બહુ સાસો માણસ હતો પઠાણ. હા, મને છોડાવ્યા ફેટ પકડી ડીએસપીને, એની છોડાવ્યા. કાંદે કાકા હાથ થઈ ગયું. આ સાવી જ્યાં હોય ત્યાંથી મંગાવ, આ કોટેરો ખાલી કરો, અહીંયા રહેવાનું છે, આ વરસાદની તૈયારી છે, નહીં તો હું છોડવાવાળો નથી. આવું થઈ ગયું એટલે તરત સાવીઓ મંગાવીને તે કોટેરો ખાલી કર્યો. ગાડીઓ બગડેલી ગાડીઓ ગાડી મૂકેલી તે બધી કાઢી લેવાડી. પુનઃવસવાટ સરકારની ઓફિસમાં કેવડિયા. જ્યાં સુધી મારી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઘેર જવાવાળા નથી. આ બૈરી છોકરાને ઢોળવા શીરું એ કંઈક પણ આગુ પાછું થશે એ સરકારની જવાબદારી અમારી નહીં. તો તે બધું તૈયાર કરી પછી એક ચોમાસો આખો રહ્યા. એટલે 12 ને 13 મહિના રહ્યા કેવડિયાની ઓફિસમાં. છોતરા ઉપર મુકામ. આ તો મેગા કાહે એમ તો ધરપકડ થાય એટલે નાહી છૂટવું પડતું બેનને. પહેલે ધરપકડ જ થતી હતી. એટલે જ્યાંથી અમે ત્યાં બેઠા તે દાંથી નીમડે માઇક બાંધતો અમે. તમે બધા જાણતા છે, પછીથી તે ખબર હોય તો નીમડે માઇક બાંધી તાર પછી કેવડિયા બી મોટા મોટા આંદોલનો આપણે કરેલા. તો હેલીપેડ ઉપર એકવાર આપણે મોટું સંમેલન રાખેલું. તે વખત પાછા
આ સોણીભાઈ વૈદ અને આ બધા હતા અને આપણે બધા જે સમજૂતી કરવાનું નહોતું કરતા. ત્યાં અમે મને ગયા હતા અમદાવાદ સોણીભાઈ વૈદ પાસે. તો તે શું કહે એમ કે ગોળ દાણા ખાધા નહોતા ને ત્યાં તો નંદની બેન આવી ગઈ અને ત્યાં તો તમે તો તેના રહી જશે અને સમજૂતી હાની કરી. એ તો સરકારે બાંધી દીધી કે ના દીધી એ મને ખબર નહીં. એ તો એ જવાબદાર, મારી કોઈ જવાબદારી નહીં. આવું સોણીભાઈ વૈદે કહ્યું છે. અમે તો મકાના લઈ ગયા તો 13 વર્ષ મકાના ટાઈમ પડી ગયા લીજીને મૂકેલા. એ તો માટી બની ગયું બધું, કાઠમાલ બધો કોઈ નહીં. બાકીના છે તે અહીંયા હંગરો કર્યો તાતે હવે અડગા ઉઠાય આપે તારે પાછા જમતા તે નર્મદા પાણી ભરાયું એટલે શંકરમાં મહન થયું એવું અમારે બી થયું. કાઠમાલ બધો તણાઈ ગયો. આ તો બધું ઠીક ઠાક બધું અમે ઝીલવાઈ રહ્યા નહીં તો બધું કશું નહોતું બેન. હવે હું આ વાતથી જ આ બધું થયું ત્યારે આ લોકો હજી બી અમને પૂછે છે કે કાંતિભાઈ તમે અમારામાંથી નીકળી ગયા ને બધા છેડા બધા તૂટી ગયા. આવું કહે કે મૂળ વાત તો તમારી પાસે હતી ને તમારા આધારે અમે બધું આ કરતા સરકાર સામે આસવાની વાળા. તો આ બધું થયું. ત્યાર પછી એમને કે તમે હવે શું કરશો તમે? હવે તો સંસ્થા સિવાય તમે કોઈ કરી ના શકો. એમ તો અમને કોઈ કે રંગપોળ સંસ્થામાં તમે જોડાઈ જાઓ હરિવલ્લભમાં. એટલે એ કંઈક કરે એવા છે એવું કીધું. ત્યાંના 3 વર્ષ તો હરિવલ્લભની સંસ્થામાં હતો મેં 3 વર્ષ. તો ત્યાં જઈએ, લેવા આવે ગાડી, જઈએ જમવા બમવાનું ખાવા પીવામાં બધી લેર મજા કરાવે, ઓફિસોમાં આવે. એટલે જવાબદારી આપણી રાખી ત્યાં લગી રાખીને છેલ્લે આવને એવું થયું કે આપણા નામે સંસ્થાના જેટલા રૂપિયા ફળવાય ને એ જ લોકો ખાય રંગપોળ સંસ્થા તરફ. હા કે એટલે એવું મેં વિચાર કર્યો કે ભાઈ આ તો ભાઈ આપણા નામે લોકો સરી ખાય ને આપણે તો હું તો એનાથી બુરા થઈએ ને આ તો ઘરનું કામ બગડે ને આપણે ફાફા મારીએ એવું એમ તો આપણને ના પાડાવે. તો મેં બધા લોકોને સમજાવ્યા તો ત્યાં લોકોએ એવું કીધું કે કાંટીનું માલ આવું કહેવા માંગે છે તમને. મોટી ભારી મીટિંગ આટલી મેદની ભરાયેલી હતી. સરકારના માણસો જ્યાં નાણાં વ્યાજ સુરાસામાં હંગાત બધા. તે વખતે હરિવલ્લભે એવું કીધું કાંટીનું માલ ગેટ આઉટ એવું કીધું તું હરિવલ્લભે. એમ કે તું આ લોકોને નીટે કરી અને લોકોને ઉશ્કેરે અને આવું બધું કરાવે છે. ગેટ આઉટ. આ મારા સંભાળમાંથી ગેટ આઉટ. અને તું ગમે ત્યાં આ મારી આંખો આગળ તું કેરીસન છાંટીને હળગી જાય, મારી કોઈ જવાબદારી નહીં. ગેટ આઉટ એવું કીધું તું હરિવલ્લભે મને. ને ત્યાંથી ઉઠીને હું નીકળી ગયો બહાર નીકળી ગયો. એટલે જમવા બમવાને એમ તે નાગેન્દ્રભાઈને આ બધા હાથે પગે પડે, મોટા મોટા સાહેબ લોકો હાથે પગે પડ્યા, પણ હું પાછો પંક્તિ મૂક્યું નહીં. એવું કંઈ 3 વર્ષથી નીકળી ગયો અહીંથી ત્યાંથી. ત્યાર પછીથી આ જે આગળ વાત કરીને અમરની ભૂખ કરતા લીધી તારે આખેલ થયો. એક મિનિટ, આર્ચવાહિની સાથે તમે કીધું છેડા છૂટી ગયા, એ કેમ અલગ થઈ ગયા છેડા? એ શું કારણ? એટલે એમ કે આપણા જેવા જે કંઈ માહિતીવાળા માણસો હતા, લેવા દેવાવાળા, ને જે તે માણસોને આપણે આ તમને કેમ સમજણ પડે કે આપણને સમજાવે આવું બધું હતું. તે હવે આપણી મૂળ વાત તેમને ના કરીએ ને તેમની હાથે આપણે ના જઈએ એટલે શું થાય? એ તો ઢીલા પડી જાય ને. એટલે થોડા છૂટા થઈ જાય એવું તેમનું કહેવાનું કે તમે હતા ત્યાં સુધી આ બધું ચાલતું. પછી તો પોતપોતાના ધંધા જ એમણે ખોલી લીધા જીવવાના. પછી અસરગ્રસ્ત બાજુ તો એમણે જોયું જ નહીં. ને પહેલું એવું હતું મામલેદાર મળી ગયો, મારે છોકરો છે એને જમીન નથી મળી સાહેબ એવું કીધા ત્યાં ખેતરોમાં જ. તોય હું ના છોકરાનું ત્યાં લખી લેતા હતા અને એમને અસરગ્રસ્ત જાહેર કરીને ત્યાં જમીનમાં પહેલતા હતા. એવું હતું પ્રથમ નંબર. ના, પણ તો આર્ચવાહિની સાથે છેડા કેમ છોડ્યા? શું કારણ હતું? અને હરિવલ્લભમાં કેમ જોડાયા આર્ચવાહિનીમાંથી? એટલે તમને એમ કે બધું જમીન અપાવવાની, આવું કરવાનું તેવું કરવાનું, કોઈ સંસ્થા હાથે બીજા હાથે નહીં જવાનું. અને આ તમારી સંસ્થા આપણી સંસ્થા આજે ચાલે ને એની ખોડીને હતી બાકી સંસ્થા બધી. પ્રથમ નંબર કે મેગા પાટકમે જોડાવાનું નહીં
અને મેગા પાટકર તો વિદેશી છે, એ કંઈ તમારું કંઈ સાંભળે નહીં. અને આપણે તો ગુજરાતના માણસો જે કંઈ કોને શું તકલીફ છે, કોને હું નથી, હું આપવાનું છે, અમે બધા જાણતા હોય એટલે તમને આ 2 સંસ્થા તમને સંભાળ લે છે. આવો પ્રશ્ન હતો, પણ એમણે અમારી આમ જોયું જ નથી. એમનું એ જ કરવા માંડ્યા કે મોટા મોટા બિલ્ડિંગો બાંધવા માંડ્યા, ખલણો કરવા માંડ્યા, ઢીકણું કરવા માંડ્યા. અહીંયા તો અમે કોઈ દેખીએ ના, એટલે મારી જાતે જ મેં આને નક્કી કરી લીધું કે આમાં કોઈ આપણે કંઈ ફાવાવાળા નથી ને આ લોકોને જ આપણે જાગતા કરવાના છે. બાકી આપણને કંઈ મળવાનું નથી, આપણે તો ભીખ માગતા થઈ જ જાય. એવું કરીને અમે અમારી જાતે એમને પ્રશ્ન મૂકી દીધો કે તમારે હાટે અમારે રહેવું જ નથી. એમ રહેવું ને આ રંગપણમાં બી પેલા ગેટ આઉટ કરી દીધું, એટલે બસ આ ગેટ આઉટ. હું આ વખતે પાછો નહીં આવું ને નહીં ગયો, એવી રીતે આને પટ્ટું મૂકી દીધું. એને હાથે તો લગભગ 6-7 વર્ષ હતા. એ હાથે ફરવાનું કે આવું તેવું નહોતું, પણ આ આપણને બોલાવે ત્યાં જવાનું, જ્યાં લઈ જાય ત્યાં જવાનું, અને જે કંઈ કહે તે સાંભળવાનું. હા, બહુ બધા ખેલ તો અમારા અહીંયા પહેલાં પ્રથમ નંબર ડેડિયાપાડા તાલુકામાં કર્યા એવા તો કોઈ જગ્યાએ મુંડા નહીં મળે. ને એ ભોગવણી અમે જ કરી અને અમે જ બેઠા, ને જે જવાબ પૂછે તે અમે સીધા સાડા જ આપવાના. રખડીને થાકું, મારી પાસે પૈસો ના મળે, કોઈ શીશ ના મળે, પહેરવાનું કપડું ના મળે, એવી દશા હતી બેન મારી. તે વખતે 2-3 જણને બહુ માર્યા. મારું એટલે મને ઝાલી જાય, તરત ધરપકડ થાય. તાર જ મને પૂછે કે કેમ માર્યો, એમ તારા એમને સીધો જવાબ આપું, સાહેબ એને જ પૂછો કે કાંતિએ તમને શું કામ માર્યા, એ સાહેબને પૂછો. તે સીધો સાદો જ જવાબ આપતા કોર્ટની અંદર. કોર્ટમાં જ લઈ જાય, એમને ધરપકડ થાય. એટલે તો એ કે પાણીની ખામી હતી, કંઈ આટલા ટાઈમથી પાણી નથી, એમ કરીને અમને માર્યા. તો પછી એ લોકો કહે કે ભાઈ તમારી જવાબદાર છે. અને 2-3 મહિના થયા. મેં કીધું સાહેબ હથેળીમાં ઘાલીને પાણી 3-3.5 મહિના થયા, ત્યાર સુધી હથેળીમાં ઘાલીને સાકવા પાણી ના મળે આખા એરિયાની અંદર. તો એમને કીધું કે તમારી જવાબદારી છે, રસ્તો, પાણી, રહેવા, ખાવા, પીવા, અસરગ્રસ્તો શું કરવાનું એ તમારી જવાબદારી છે. તમે કરતા ન હોય લોકો મારે એને અમે શું કરીએ? પોલીસ સ્ટેશને એવો જવાબ કર્યો થયો હતો. અને એક વાર તો મોટી મારામારી થઈ, પેલા રોડ સાહેબને એમ માર્યો. એ તો ખબર ને તમને, બહુ માર પાડ્યો, એટલે પાડ વગરનો પાડ્યો, પણ બસાવી લીધો અમે. તો છેલ્લી છેવટ બધા ભેગા મળીને મિટિંગ બધી આખા અસરગ્રસ્તો બધી 9-7 માણસો જ હોય બધા. એ તમે માર્યો કમે માર્યો એવું નહીં. સરકાર સાથે જે રાજગોપાલ આવીને પારણા કર્યા, ત્યાર પછી અમે હતા પાછા આંબાવાડી. તો તે વખતે રોડ સાહેબ કમિશનર હતા. હવે તે શું કહેવા માંગે એટલું તો હું ના જાણું, આપવાનું કે મૂકવાનું એ સમજોતી કરી હોય તે નહીં, એવું કાઠિયાવાડી ભાષા બોલતા હતા. એટલે જે કંઈક થતું હોય તે કરવાનું મારે, તો મારે કોઈ કશું કરવાનું નહીં. તમે મને મારવાના છે, મારશો તમે, હું ના કરું તો, એવું જ તેની ફાટી સત્તાથી વાતો કરતા હતા. એટલે છતાં આ બધું વિગત છે, તમે બાંયધરી દીધી છે આ સરકારે, અને તમે આવું બોલો એમ કરીને આ લોકોએ બૈરોએ જ માર્યા. પહેલાં તો બૈરા જ ત્યાંથી જ્યાં મોટી રેલી કરી મામલેદારને બંગડીઓ કહે ને કે એ રાજ્યા પેર બંગડી, ઊંટ સીટ ઉપરથી પેર દે બંગડી. આવું એને તો મામલેદાર કલેક્ટરને બંગડીઓ કાઢીને આપ્યા, પેર બંગડી મારી એવું કીધું તું. હં તે આખો તાલુકો હલાવ્યો તો તે વખતે બી, કેમ કે હડતું જ કશું નહોતું મારી પાસે. પછી જનાવરોની પેટ. આજની તારીખે આ દેશને કે ગામડાના માણસોને કે રાજકારણને ખબર નથી કે આ લોકો જેને આ ભારત દેશને ભોગ આપનારા લોકો કંઈ જીવે છે, શું કરે છે, તેને આજ પણ ખબર નથી. એટલે આ ધરપકડ થઈ. ત્યાં તો ડૉક્ટરનો પાર નહીં, ગાડીઓનો પાર નહીં, પોલીસનો પાર નહીં. એક માણસ પાસે 10 પોલીસ પડે, એટલે એટલી તો પબ્લિક પોલીસ ભેગી થઈ જાતની અમને પકડવા માટે. ત્યારે 8 જણના નામ આવ્યા, ધરપકડ થઈ, લેવા આવ્યા 8 જણને. તે બધી આખી હિસાબ તારે ચાલતું સારું, બધા સમજૂતીમાં હતા આપણા લોકો બધા. ત્યારે ત્યાં મેં પૂછ્યું બધાને, ભાઈ આ 8 લોકોને લઈ જાય એ બધા વટી લઈ જાય કે પછી એમને ગુનો છે, આપણે શું કેવું છે એવું પૂછ્યું તું આપણા માણસોને બધાને, અસરગ્રસ્તોને. તો કે આ બધા સારું, તો બધા સારું, તારે તૈયાર થઈ જા, કરો હું આંગળી
કે એમને લઈ જાય એટલે આપણે બધા જલ્દી વસાટોના માણસો એટલે બધે જવાનું, બધાને પૂરી દે. તકલીફ આપણને બધાને છે, રહેવાની, ખાવાની, પીવાની, આ બધી ભોગવણી બધા માથે છે. અને 8 માણસોને લઈ જાય એનું શું? તો દરવાજા બંધ હતા તે બી ખુલ્લા કરી નાખ્યા. પોલીસનો પાન ના મળે એવી પોલીસ ત્યાં છતાં અમે રેલી ઊભી કરી દીધી. 8 વાગે રેલી ચાલુ કરી, પોલીસનો પાનની ઘેરો કરે તો અમે માન્યા 2 વાગે ડેડિયાપાડે પૈસા હતા. આખી રેલી 9 વસાટોની પબ્લિક 22 છોકરાને લઈને. રાતે 2 વાગે પહોંચ્યા. કોઈ કે પાણી જોઈએ, કોઈ કે ખાવા જોઈએ, ફરાણું જોઈએ. ડેડિયાપાડે એવી SRB કે જાત જાતની પોલીસ મુકાઈ ગયેલી. તાલુકા અમે પહેવાના દીધા પેલા ભેટે અમને રાતે. તારે પછી આ બધું કામ ઊભું થયું. ચા પાણીનું જોગવાઈ કરી, નાસ્તાની જોગવાઈ કરી, બધા બંદોબસ્ત કર્યા. પગે લાગે તમને કોઈને પૂરવાના નથી. એમ મારે પાછા વળી જાય એમને પણ નથી લઈ જવાના, કોઈને પણ જેલમાં નહીં પૂરવાના. પણ તમે ત્યાં આવવાની કોઈ જરૂર નથી, પાછા વળી જાઓ. આ બધું બહુ આદાજીદી કરી આખા સરકારે, પણ અમે માયના નહીં અને પહોંચી ગયેલા ડેડિયાપાડા. ત્યાર પછી રાતે તાને 3 ગાડી કરી મોટી, 3 ટ્રકો કહીતા 5 વાગે અમને પાછા સરકારે મૂકી દીધા પાછા વસવાટમાં આંબાવાડી. ત્યાર પછી જાત જાતની પોલીસ બધી મુકાઈ જાય ઘેરા ઘેરને બધી તાલુકામાં. પછી લેવા આવ્યા. ચાલો ભાઈ હવે પેલા એમને 8 જણને લીધા એક ગાડી. હા અમારા જેવા તેવા નેતૃત્વને ના લીધા. તાને એક ગાડી કરી અમે. તે ગાડીમાં તાને તે સાહેબને એવું કીધું, જો આગા પાછાથી એને આ લોકોને પૂછતા ના, આ માણસોને તમે અમારે હું ના પહોંચું ત્યાર પહેલાં પૂરવાનું નહીં. એમને બધાને બેસા દીધા. ત્યાં બાખડા બેસો અંદર, બાખડે નહીં, બાખડે પણ બેસવાનું નહીં. અહીંયા બાખડે બેસે અંદર એટલે નંદર કેદમાં મુકાઈ ગયા, સમજી લેવાનું. બાકી રેલી તૈયાર જ છે મારી. આવો જવાબ કર્યો તમે સરકારને. તારે ઊભા સહયોગ કરાવી લીધો અને પછી નેડું શોધી દીધા. તાની તારીખો નીકળ્યો કોર્ટમાં જવાની. જિલ્લા જણા 8 જણા. તે 8 જણા હું તો જિલ્લા લોકો અમે બધા પાટી ગયા ત્યાં કોર્ટમાં. 3 તારીખો જ હતા. જા અમારી પાસે નોટિસનો બાપ આવે પણ નહીં આવીએ, જાઓ. સરકારને ઓર્ડર કરી દીધો, જાઓ તમારાથી થાય તે કર સરકાર, બાકી અમારી મિલકતનો જવાબ નહીં આવે. અમે નહીં, અમારે કારણ શું છે જુઓ, પૂછો, અમને પૂછો, એમને શું પૂછો. તે કેવી તારીખ અને કેવું કંઈ આજ લગી એવું બધું કર્યું. તારે પછી આ બધું થયું. નીતા ત્યાં પાણી ના મળે, કોઈ કશું ના મળે. આજની તારીખે પણ ત્યાં છે નથી કશું. ને જે કંઈ હતા તે બધા નીકળીને બાજુ પર થઈ ગયા. ને હજી પ્રજા બધી ત્યાં પણ ભોળી પ્રજા શું કરવાનું ને કોને કહેવાનું. આજ લગે કોઈ કશું છે નથી. ત્યાંથી જે વખતે કેશુ પટેલ હતા તે વખતે અમે આ કેવડિયા હડતાલ પર હતા. કેશુ ડો હતો તે વખતે મારું મકાન ત્યાંથી ભરીને આવે અને કેશુ પટેલનું હેલિકોપ્ટર જ્યું ત્યાં છીગદા ઉતર્યું હતું. મુખ્યમંત્રી કેશુ પટેલ. ત્યારે મારું મકાન ત્યાં ગાડીઓ ભરેલી લ્યો ત્યાં કેવડી મેં ઉભ્યો હતો અને હેલિકોપ્ટર ત્યાં ઉતર્યું હતું. બેઠો અહીંયાથી જ આગો પાછો મારું મકાન કેવી રીતે ઉઠે ને શું કરે તે પણ મેં જોયું નથી. મારું મકાન અહીંયા પહોંચ્યું સાવલી, તો હું અહીંયા સાવલી આવ્યો પણ પાછો ત્યાં ગયો નહીં. તારે આ બધા કામ કર્યું. પ્રથમ નંબર આ છે ને અમે એ 5 જ પ્લોટ ફળવાયેલા હતા અને 5 જ જણનું થયેલું હતું. આ બધું પછી થયું. તો 2 વર્ષ રહ્યા પછી ને અહીંયા મોટી લડત ઊભી કરી, પાછો બી અટાલ કરી, આવી રીતે આ કામ કર્યું. તો આજ ઘડી હજી આ વરસાદને દે આ 12મું વર્ષ થાય છે, પણ ગામમાં નથી લાઇટ, નથી પાણી, નથી રોડ કે કોઈને આપવાનું મૂકવાનું કે કોઈ કશું છે નથી. તો અહીં જવાબ પૂછો ત્યારે મેં કીધું કે સાહેબ અમે હવે જીવી સુઈકા છે ને મરવાવાળા છે. આ છોકરાના, આ મારો છોકરો છે, એ છોકરાના 4 છોકરા છે, વહુ છે, 100 માણસનું એમનું કુટુંબ છે, એમનું મકાન છે, પણ સરકારે પગ મૂકવાની ભૂમિ આપેલ નથી. ગામમાં ઘર નહીં અને સીમમાં ખેતર નહીં. તો આ એવા પ્રશ્ન જેટલા દબાણ મેં ખોડાણ મેં જેટલા પણ પબ્લિક જેલી છે એમને દરેકને એ જ પ્રશ્ન છે. તો અમારા જીવનમાં શું એ વાત તમે લાવો. હવે તો સરકારને આખો જવાબ કર્યો હતો. પણ કાંતિભાઈ
જૂના ગામમાં તે કુટુંબ તો વધત, તો ત્યાં શું કરત? ત્યાં જમીન છોકરાઓના નામે ઘર કે એ તો જમીન તો ત્યાં એટલી ને એટલી જ હતી ને, તો ત્યાં શું કરત એ લોકો? અત્યારે રહેતા તો મૂળ ગામ में तो जमीन નો કોઈ દકાર નહીં, કમ નહીં દકાર, જંગલ. આજે જમીન આપણે આટલી ખેડવી છે, જોવાનું ક્યાંય જૂઠ ફરવાની છે કે કંઈ કોદાળીથી ખેતી કરવાની કે ગમે તે કરવાની, તેટલી જોઈને સાફ કરી દેવાની. 2-3 વર્ષ તે ખેતી કરવાની, એ જમીનને પટ્ટી મૂકી દેવાની, ધોવાણ થઈ જાય. એટલે નમતી જંગલની જમીનો કહીને પાણી ઢરી એટલે 2-3 વર્ષ ખેતી થાય, પછી ના થાય એટલે બીજી કરવાની. છોકરો મોટો થઈ ગયો, લગ્ન પસંદ થયું કે જુદું રહેવું હોય તો જે જોઈએ તે જંગલમાં મળે, લાકડું જોઈએ, જે જોઈએ તે બધું મળે. તો આ મકાન છે તો અહીં જેટલું વધારું હોય તેટલું અહીં મારે આ ડાળી બનાવી શકે, અહીં મારે મકાન બનાવી શકે. ખેતી કંઈ કાઢા તેની મેં કોળી કોદાળીથી કે જૂથથી ખેતી કરી શકે. આજની ઘડી રેલા લહેર કરે છે, ત્યાં દુઃખ નથી. અહીંયા તો આ હિમાળો લાગ્યો, આ હિમાલયથી આગુ પાછું જવાય નહીં. તો આ અમને 5 એકર જમીન મળી, એમાં કેટલા જણા છે? હોલ માણસો અમે, હોલ. આજની ઘડી જમાઈ દીકરી અને 2 છોકરા મારા ને મેં 4 તો અમે લેવાવાળા જ, અસરગ્રસ્ત જાહેર થવા બાબતમાં જ. છતાં મારી સિવાયની 5 એકર જમીન સિવાય કશું કંઈ સરકારે આપેલું નથી. પ્લોટ નહીં આપવાનો કે કશું નહીં આપવાનું, તે બાબત મેં જ્યાં વ્યાજ સુરત સામાન્ય આ સમજૂતી નીતિ આપણે કરી તે વખતે એને આ બધું જોતા આપણે સહી સિક્કા કરી આપેલા. તે સહી સિક્કા કાં કરી આલેલા? ગાડીમાં ખાલી લીધા. જે પહેલું જયલા લહેર ઉતરીને ઉદ્ઘાટન કર્યું ને, ત્યાં બેસીને આ કાર્યવાહી કરેલી. કેવડિયાથી અમને બારોબાર લીધા હતા, કેવડિયા હડતાલ ઉપર હતા, ત્યાંથી બારોબાર લીધા. બધા અમને ગાડીમાં લઈને ત્યાં લીધા. ત્યાં બેસીને એમ કહ્યું તમને 6 જણને લખી આપ્યું. જીગુ હોં 3 ભાઈ અને અમારા છોકરા 3, જમાઈ ને રણછો ને ભગો, કે તમને ઘર પ્લોટ આપવાનો, તમને જાહેર કરવાના ને તમને જે કંઈ સરકારનો લાભ આપવા પાત્ર હોય તે તમને આપવાનું. તો તે બાબતમાં મેં મારી જાતે આ બધી ખરીદી કરી, સરકાર સાથે લડી અને અહીંયા ઉઠાવ્યા. હવે પછી 2 વર્ષ પાછા છાયલી લડત તારે ત્યાંથી આ નંબર ફળવાયો અને મારી જાતે આ બધું કર્યું. છતાં સરકારે રસ્તા બનાવવાના ફળવાયેલા રૂપિયા, મોટી ટાંકી બનાવવાના રૂપિયા ફળવાયેલા, પણ આ જે કમિશનરો છે ને, જાઠી માંડીના જેટલા જે જાઠી મુકાયા એ આયોજનપત્રમાં બી મેં દીધું છે. જાઠી આ 2 માણસો મૂક્યા ત્યાંથી અમારું કામ અસરગ્રસ્તો બાબતનું બધું બંધ. લેવા માંગે પણ આપવા માંગતા નથી. એટલે અહીં જવાબ લઈને જાય મારો કે ભાઈ તમને બધું મળશે ખરું, પણ તમને બધું આ બધું શું થયું આવું બધું પૂછે ને. હોડે એટલે હું આ બેઠા એમ બે ચર્ચા કરીએ, કાંટીનું માલ કાં છે, એમ શું કામ છે કાંટીનું માલ. એટલે એ લોકો એવા હોડે કંઈક બોડીદાર કંઈક હાલ સરકાર સુધી ફરે છે તો કંઈક તેવો માણસ હશે, એવી રીતે હોડેમાં આવું હમણાં હાલ આવે છે, આજની ઘડી આવે છે લોકો ઉપરથી. જે આગળના આંદોલનો આપણે કર્યા ને એ બાબતના જે તે કાગળ ગયા તે અત્યારે તૈયાર છે, પણ કરનાર તૈયાર નથી. કાંતિભાઈ, જે પહેલો ઉપવાસ કર્યો 11 દિવસનો, પછી આ રોડ ને એ બધા મારામારી થઈ, રેલી કાઢીને ડેડિયાપાડા ગયા, તમને લોકોને બધાની ગિરફતારીને કોર્ટની તારીખો પડી, ત્યારે આ કોઈ સંસ્થાવાળા કે કોઈ મદદમાં આવ્યા? આ આર્ચવાહીની છે કે હરિવલ્લભના છે? કોઈ નહીં. અમારી સાથે અમે અસરગ્રસ્તો સિવાય કોઈ નહીં. ત્યાંથી પેલી આ અમરની ભૂખ હટા લીધી, ત્યાંથી બેન જ અમારી સાથે, અરુંધતીબેન ને મેઘાબેન. જે વખતે અમે રેલી કાઢી, તારીખ લીધી હતી અમારી રેલીની, તે વખતે ધરપકડ થવા થઈ ડેડિયાપાડા. એટલે ગાડીઓ આવવાની દીધી, તો આવવાની દીધી એના સારું રેલી કાઢી તો કેમ રોક્યા અમારા માણસોને. આ મેઘાબેનને એમાં ધરપકડ થઈ ગઈ કે અમારા વસાહતમાં નહીં આવવા દીધી. ત્યાં ફારો કર્યો તો બધા આખા ગામ વસાહતોની પબ્લિક આવગીની બધી ત્યાં આવી હતી. 2 ક્વિન્ટલ ચોખા લાવ્યા હતા, શાકભાજી જમવા બમવાનું આખા બધું બનાવવાના માટે બધી તૈયારી કરી રાખી હતી. અને જે તારીખ હતી, અરુણાબેન ને મેઘાબેન અને અમુક લોકો બધા આ બાજુના બાદના એમપીના, એ બધા લગભગ 9 ગાડી હતી, રોકી પાડી, ડેડિયાપાડાથી ના આવવા દીધા.
એના લીધે અમે અમે આંદોલન કર્યું એ કેમ છે તે કેમ રોયકા જવાબ આપો એવી રીતે રાંધેલું બગાડ્યું અમારું આમ જમવાનું બગાડ્યું અમારું. ત્યાર પછી મેઘાબેન હાજર જ હતા જાતિ માંડી અમારાની ભૂકટા લીધી. ત્યાર પછીના આ 12-13 મહિના રહ્યા ત્યાર બી મેઘાબેન હતી જ અને અમારાની ભૂકટા લીધી 5 દાડાથી આગળ હતું ને ત્યાર પછી મેઘાબેન મારી હાથે જ. એમની પાસે મારી પાસે હું ભૂલી ગયો હોય, કોઈ સાલ ભૂલી ગયો હોય, કોઈ વાત તિથિ ભૂલી ગયો હોય કે કોઈ મુંડો કોઈ મને પૂછ્યો હોય, કોઈ અંગ્રેજીમાં પૂછતા હોય, કોઈ ગુજરાતીમાં પૂછતા હોય તો મને ના ખબર પડે એટલી અરુણાબેનને ને મેઘાબેનને બધી ખબર છે. મારી વિષય આગલી જો કાર્યવાહીની પૂછશો હોય તો બેન પાસે બધી વિગતો પર નકળે. આ તમને આપણે ચર્ચા કરીએ એ બાબતમાં. એટલે આપણા સંસ્થાના જ માણસો બધા હતા બેન હંગાત. આ કામ મિટિંગ રાખીને તારીખ આપેલી હતી રીતસર અમે બધા નવસાટાના લોકો ત્યાં રાહ જોતા હતા બેનની કે મેઘાબેન આવે છે એમ કરી. તો આ બધા આખા એરિયાના વસાટોના બધા હંગાતે 9 ગાડીઓ હતી ત્યાં આવતા હતા આંબાવાડી મિટિંગ કરવા. તો આ મિટિંગ કરવા ના નીધીને આ બહેનો આ મેઘાબેને બધાને ત્યાં રોકી દીધા. ધરપકડ થઈ નહીં પણ આવવા દીધા ના રોકી દીધા. એટલે આ બધું મિટિંગ બધી કેન્સલ થઈ. ઘણીવાર આપણને નહીં થતું એવી રીતે બન્યું. તો આપણા જ માણસો સંસ્થાના જ બધા આવતા હતા એમને રોક્યા હતા. તોય સાંજના બપોરમાં અરુણાબેન નીકળી ત્યાંથી બધા હમાસાર લઈ અને દેવરામ ગાડી ચલાવવાવાળા દેવરામ એ અમારી પાસે હતા. બધી જુક્તિ ત્યાં કરવાની, મંડપ બનાવવા, જમા કરવાની વિગત બધી જુક્તિ કરી દીધી બધી રીતે. તારે આ લોકોને આવું કર્યું હતું. એટલે એ ત્યાં જ હતા. એટલે સાલો ત્યાં રોયકા છે પેલાને. એટલે સાલો તરત આખી વસવાટ તૂટી પડી ત્યાંની. આમને રોયકા કેમ? બીજા કોઈ બાલના કે કોઈ બીજા કંઈ આવા ટેવાને નહીં, આપણા સંસ્થાને રોક્યા હતા. કારણ કે મિટિંગ કરવા જાય લોકોને ઉશ્કેરવા ફલાણું છે ઢીકણું છે અત્યારે સરકાર કરી દઈ છે ને એવી રીતે કર્યું હતું. ત્યાર પછી આ બધું થયું. ત્યાર બાઈન થઈ દીધી. ત્યારે આ બધા ખેલ બધા થયા. આપવા મૂકવાનું તો બધું જ કર્યું પણ આપ્યું નથી ને દીધું નથી. આજ એટલે પહેલી વાર જ્યારે ઉપવાસ ઉપર બેઠા ત્યારે તો તમે જ હતા. હા અમે જ હતા. કોઈ આંદોલન નહીં. નહીં. અને આ રોડ સાહેબ ને જ્યારે બધી બહેનો ફરી વળી ત્યારે બી કોઈ નહોતું. તમે જ હતા બધા. હા વસાટ વાળા જ હતા. અને જે ડેડિયાપાડા રેલી ગઈ રાતના 2 વાગે ત્યારે કોણ હતું? નવસાટો સિવાયનો કોઈ કાર્ય કરતો નહીં, કોઈ સંસ્થાનું નહીં કે કોઈ સરકારી કે કોઈ કશું કોઈ જ નહોતું. અમે જાતે જ અસરગ્રસ્તો જ હતા, બીજા કોઈ નહીં. કેમ કે તાર મેગા પાટકરને લઈને નહીં ફરવાનું. મેગા પાટકરને લઈને ફરશો તો તમને મેગા આપશે. જ્યારે આ આયોજનપત્ર મેં કહ્યું જેટલો મેગા પાટકર મેં જોડાયેલો છે ને મેગામાં ફર્યા છે એમને મેગા બેન આપશે. આ ડાગુર સાહેબે અમે સીધો જવાબ કર્યો છે ને તે જિલ્લો જવાબ આ લખેલું છે આયોજનપત્ર મેં. તેણે ત્યાં ગયો તો વડોદરા. અમે આ જીકુ અને ખાસા માણસો અમે ગયા હતા. તો અમે બાજુ પર ખુરશીએ બેઠા ને બીજા સામે બેઠા. જેટલા મને તો ઓળખો કે આ મેગાનો માણસ છે ને ત્યાં પૂછ્યું તો હા હું મેગાનો માણસ એમ પણ કીધું. એ ધરપકડ થતી હોય કે મારતા હોય કે પૂડેતા હોય પણ અટાળે કોઈ પૂછે તો ભાઈ મેગાની વાતને તું જાણે એમ તો હા હું જમણો સાથ મેગાબેનનો એવું કેમ છે આજની ઘડી. કેમ કોઈ પણ વાતને અમને કોઈ સરકાર સાંભળતી નથી. સરકારને મારે તો કોર્ટમાં જવું હોય તો પહેલો વકીલ જોઈએ. તો વકીલ રસ્તો પાડે તો કોઈ બી વ્યક્તિ ત્યાં જી શકે. એવી જ રીતે તમે એમ કહેવા માંગતા હોય કે મેગાબેનને કેમ લીધી કે મેગાબેનનું કોઈ લૂંટાયું નથી. મેગાબેનની મિલકત નથી ડુબાણમાં જે મિલકત જે છે અસરગ્રસ્તો અમારા ગરીબ લોકોની. પણ આ સરકાર ના સાંભળવાથી કે ના કંઈ કાર્ય કરવાથી આને અમારા વકીલ રીતે રોકવા પડે અને જે કહે ત્યાં અમારે જવું પડે અને જે કહે તે ચાલવું પડે. રાજકારણમાં જવું હોય તો રાજકારણમાં જી શકીએ નહીં. તો તમે નહીં કરો ત્યાં સુધી એમનો સાથ હું છોડું નહીં. આજ લગી હું કેમ છે આજ લગી કે હું કોઈની ભાગો નહીં. કે મેગાબેનની વાત ભલી વાર અમારા ધરપકડ થઈ છે. મહિનામાં આ બધા છૂટા પડી જાય. તમારા પછી તો મારી તો મહિનામાં 2-3 વખત ધરપકડ થાય મારી. ઝાલ લઈ જાય. છૂટા પડી ગયા પછી એટલે હું સમજી નહીં. છૂટા પડી જાય એટલે જો મેગાબેનને બાકી નતા હતા જ પણ તમે પણ નહોતા.
અરુણાબેન પણ નથી, એ છૂટા પડી ગયા એમ કહેવા માગું મેં. આપણા જોટમેથી જે કે આગળથી કાર્યકર્તા હતા એ બધા બાજુ ઉપર બીજા દેશોમાં કે જ્યાં ત્યાં કામમાં હતા. તેવી સમયે અમે એકલા બી આવું કરવું પડ્યું. બેનને બોલાવે, તારીખ નક્કી કરે, તારીખ નક્કી કરીને બેન આવી જાય તો એને હારું ઘેરો જ કરી દે, એટલે એ આવી ના શકે. એવી રીતના આજ લગી હજી ચાલે છે. અહીંયા ધરપકડ કંઈ આપણને લઈ ગયા, કંઈ રાજપીપળા લઈ ગયા આખી રેલીને. એટલે બધું જે કંઈ શાંતિ વાતાવરણ આજ લગી નથી. અને જે કંઈ સરકાર કહેવા માંગતી હોય કે આ ડેમ કેમ બન્યો, કેવી રીતે બન્યો, શું થયું, આ સરકારમાં જે કંઈ પૂછપરછ કરવા માંગતા હતું આજ ઘડી સરકારને આપવા હું તૈયાર. આ ડેમની મૂળ વાત જો જાણનાર માણસ હોય, આ ડેમનો જવાબ હું આપી શકું કે ડેમ કેવી રીતે બન્યો, શું થયું ને કે આ ડેમ પણ જેવી રીતે અસરગ્રસ્ત ને બોગસ બધું બનાવ્યું એ રીતે ડેમ પણ બોગસ બન્યો. આવો મેં ત્યાં કહી પાડેલું. તે ત્યાં રોકડ થઈ ગયેલું તો મને જવાબ લેવા આવ્યા હતા કે તું સાથી જાણે એમ કે આ ડેમ બોગસ બન્યો. ડેમ બોગસ બન્યો એવો તમારો શબ્દ પડ્યો છે. એક મિનિટ હું આપણે જે જૂની વાત પૂરી કરી લઈ પછી નવી કરજો. એક મિનિટ તમને વાત પૂછું કાંતિભાઈ, આ મધ્યપ્રદેશના માણસો ને મેધાબેન ને બધા 9 ગાડીઓ આવી હતી તમારી બાજુ, અરુણાબેન ને દેવરામભાઈ હતા, એ કાર્યક્રમ પછી તમે આ જે પછી શું થયું એ જરા વાત કરશો. ત્યાર પછી ત્યાંથી તૈયારી કરી અમે બિલકુલ. અહીંથી રેડી અમારી પેડી કરી ને સારા મૂળ ગામ પાછા આવું કર્યું. તો તે વખતે ત્યાંની અમારી ધરપકડ થઈ ગઈ, રોહિકા અમને ના આવવા દીધા. ત્યાર પછી આ બધું સાધનો બાધનો બધું મૂકી દીધું અને ખાલી ચાલતા ઢોળવાસીરું હાંકી લઈને બાળું બાળ આવી ગયા કેવડિયા. દરેક વસવાટના માણસો હતા, બેદવાણ, આંબાવાડી, શીગદા, પીપળવટી, જેટલા જે નવસાટ હોય 9 માણસો અહીંયા હતા અમે. એટલે ઢોળવાસીરું હાંકી લઈને બૈરી છોકરા હંગાટ હતા. અમુક વસવાટના તો આદમી હતા ને અમુક વસવાટના હશે તે અમે બૈરા છોકરા હાથે હતા ઢોળવાસીરું હંગાટ. ત્યારનું વેઠી થાયકા લોકો શું વેઠે. 12 મહિના તે પેલા વરસાદની તૈયારી થઈ જાય ને અમે તો એવું જાણ્યું કે લોકો અહીં બેઠા હતા, બધા સાળવા જતાથી લીલી બાર ચાલતા પાછા જતા જતા. આંબાવાડી, શીગદા જે વસાટના હતા ત્યાં. અને અમે આખું રહ્યા અહીંયા છેવટ સુધી. તારે અહીંયાથી પછી તાર આ આપણી હાથે જે પારણા કરાવ્યા ને સોનીભાઈ વૈદ નહીં એ તે વખત થયું. હવે અમને એવું કહેતા તમને 5 એકર જમીન આપી હવે તમને ટાચફેર થાય નહીં કે તમને કોઈ બદલી આપવામાં નહીં આવે કે કોઈ નવા જાહેર કરવામાં નહીં આવે. હવે એવું અમને કીધું કે ભાઈ તમે ગમે તેટલું કરશો પણ આને અહીંયાથી ત્યાંથી લઈ આવ્યા હતા અમે અહીંયા ચાલતા હતા 13 મહિના રહ્યા પણ ગાંધીનગર લઈ જાય, અહીંયા બોડેલી ઓફિસ હતી બોડેલી લઈ જાય, વડોદરા લઈ જાય. આ 13 મહિના રહ્યા કંઈ બેહી જ નહીં રહ્યા, જ્યાં ત્યાં લોકો લઈ જાય જવાબ કરવા. તો તે જ વખતે રોડ સાહેબ જ હતા ત્યાં બોડેલી મિટિંગમાં ત્યાં હું મારામારી થઈ હતી. ત્યાં લોકોને બધાને બોલાવ્યા, ઊભા ઉઠો એવું કહે છોકરોને, ઊભા ઉઠે. આ છોકરાને કોઈ જમીન આપતો હશે એવું કહે. કેટલા છોકરા છે તારે એમ આ વછાવા લોકોને એમ પૂછે. બેન છોકરા હોય તો તારી ઉંમર ના કામ લાગે એવું કહે. પછી બીજાને ઊભા કરે. પછી તે ઊભા થાય કેટલા છોકરા છે તારે એમ તમારે 5 છોકરા છે કે 6 છોકરા છે એમ કે લોકો વડીલ લોકો. તો કોને જમીન આપી એમ તો કોઈને નહીં આલી આવું કે. તે તમને ના મળે જમીન. એ તો વડમાં 2 છોકરા તમે પેદા કરવાવાળા આદિવાસી લોકો આવું કે રોડ સાહેબ. હા કે બહુ ખેલ થયો હતો બોરેલી ઓફિસમાં. તાનો અમે બધા ખૂબ જણા જિલ્લા હતા. તાના બધાને ઊભા કર્યા. અહીંયા ના બોલવાનું બોલવું પડ્યું મને ત્યાં રોડ સાહેબ આગળ. ને ત્યાં બી તેવું તમે મારશો મને કેવા મારવાનું જોવું છે એવું કઈ પડ્યો એટલે કેવા મારો એમ કહેતા હતા. મોટો ખીલો હતો ધડાક દિન ભાંગી કારણ તન પાણી જ માંડી વાર ના લાગી, જરા વાર ના લાગી. એવા તળાશીલા લોકો કે વાત નહીં કરવાની આવું બધું પહેલેથી.
આટલું આટલું કરતા એવા આજ લગી પણ કોઈ કશું હજી કરેલું નથી. તો તમારી જોડે કેટલા લોકોની જમીન બદલી અને કઈ સાલમાં? છે સાવલી કે ક્યારે 46 માણસોની જમીન બદલાયેલી એકી ફેરા. 46 માણસોને. આંબાવાડી એક જ વસાહત કે ના. કે કઈ પીપરવટી થી બી ખરા. ગોપાળ પીપરવટી, અમે આંબાવાડી. અને આંબાવાડીમાં પેલું શેખબાર વસાહત આખો હતો ને પેલી સાઈડ, એ આખા લગભગ 22-23 માણસો એવું બન્યું. અહીંયા લગભગ અમે 11 કુટુંબ, 11 ખાતેદાર. અને અમારા ગોપાલ ને પેમભાઈ ને પેલા બામણજી હોણી છે તે વાંસલા, ગડેશ્વર વાંસલા, પુલ ઠેકીને પેલી બાજુ, એમ એ 5 કુટુંબ ત્યાં છે. ઘણી બધાથી ને 46 માણસો ઉઠ્યા હતા. કઈ સાલ, કેટલા વર્ષ પહેલા? આજે આ 12મું વર્ષ થાય ને. તો અહીંયા 12 વર્ષ થયા, તો અહીંયા ક્યાં પ્રશ્નો છે? હજી એકવાર કહેશો? બધાને જમીન મળી ગઈ હતી જે તમે સમજૂતી કરી? સમજૂતી કોની સાથે કરેલી છે? કોની સહીઓ છે? સમજૂતી જેને કરી જ્યાંથી તે ઉઠવાના હતા એટલાની બધાની કાર્યવાહી થઈ, જેને જમીન બધાને આલી પણ દીધી. અહીંયા એ તો પેલા અસરગત જાહેર કરવાના બાકી, જે કંઈ આપેલું હતું ટ્રાન્સફર કરીને એ તો દરેકને અપાઈ ગયું. પહેલેથી જાહેર થયેલા હતા અને જે આપેલી જમીનો હતી એમને તો બધાને જ અપાઈ ગયું. લેવા દેવા તો બીજું કંઈ હતું નથી, ખાલી જમીન જ ટ્રાન્સફર કરવાની હતી. તે તો અમારું બધું થઈ ગયું જ. પણ આ છોકરાને જે કંઈ આપણે બાંધરી દીધી એ કામ બધું બાકી. થવા પાત્ર હોય તેને કરો. આપણે એવું બી નહીં કહેતા સરકારને કે તમે અસરગત જાહેર કરીને 5 એકર જમીન જ આપો. પણ ભણેલા ગયેલા હોશિયાર લોકો છે, આલા 80 લગી લોકો અમારા છોકરા છે, છતાં એમને નોકરી નહીં કે ધંધો નહીં કે મંજૂરી નહીં કે રોજગાર નહીં કે ભૂમિ પર પગ મૂકવા જમીન નથી, તો કઈ જીવે? અમે તો સરકાર હજી શું કહેવા માંગે, બાકી હજી ગમી જવા તૈયાર. આ અમારી પોતાની ભૂમિ ઉપર એવા ગભરાવાવાળા નહીં. ડૂબ તો જયું પણ પહાડ પર્વતો બધા ઘણા છે અને અમે જવાના. આ પેઢીને જો સરકાર જો બાંધરી કંઈ કરેલી જે વસ્તુ નહીં આપે તો અમે મોડા વહેલા પણ જવાના. અમારી પીઢી જવાની, મેં નહીં જવાનો પણ પીઢી જવાની. કેમ? અમે તો જીવ પડવાયું છે, પણ આ પીઢી કઈ જીવવાની? મોખડીથી ઉઠાવ્યા આંબાવાડી, 10-11 વર્ષ મકાનો ટામ પડી ગયા. ત્યાંથી ઉઠાવ્યા સાવલી. હવે એમને એમ કહેવા માંગતા હતા કે તમને કોઈ પણ મળવા પાત્ર નથી. એને ઉઠાવવાની તમારી જરૂર હતી? એ તઈ રહેવા દેવો હતો કે વડમે બોલતો નથી ને કોઈ આપવાનું છે જ નથી, તો એમને લાવ્યા કામ? એ જવાબદારી તમારી છે. તમે ના કંઈ અહીંયા હાલવાના હોય અને પ્લોટ પણ મળવા પાત્ર ન હોય, કોઈ જમીન પણ આપવા માટે આનો કોઈ સરકારનો લાભ ના આપવા પાત્ર હોય તો જ્યાંથી લાવ્યા હોય ત્યાં મૂકી દે. એ જવાબદારી તમારી છે, એ કંઈ અમારી નથી. અમે કંઈ અહીંયા આવી નવેસરના ખેલ કરેલા નથી. મોખડીથી ઉઠાવીને આંબાવાડી રાખ્યા વર્ષોથી, ત્યાંથી ઉઠાવીને અહીંયા રાખ્યા, તો એને ઘર કરવા પ્લોટ નહીં મળવા પાત્ર એમ આ ટપાલ બોલે તો અમારે હું? તમારી જવાબદારી છે નાખી આપો પાછા, જ્યાં હું ટાટા મૂકી દે. ને તમે ના મૂકવાના હોય તમારી પૂછે ટાટા, અમારી પૂછે અમે જવા તૈયાર છે. સરકારને આ આપ્યું છે બધું. કાંતિભાઈ, જે સમજૂતી થઈ એમાં સરકાર તરફથી કોણ કોણ હતું? હા, બબ્બર કમિશનર, જાદવ કમિશનર, પછી રાઠોડ કલેક્ટર, છુણીભાઈ વૈદ, પેલા શું નામ પેલા સંસ્થાવાળો નાનક ભટ્ટ, ભલભલા છે તા બધા લખેલા છે અને બધું બાંધડી સહી સિક્કા કરી આપેલા છે. આજની તારીખે અહીં કોઈ બી ગરબડ કરાવતા હોય તો મરેલો માણસ એક મારું બાકી જવા ના દે. ખોટી કોઈ કહેવા માંગતો હોય ને આપણા જીવનો જીવવા માટે જવાબ ના લે ને કોઈ ઊંધું કહેવા માંગતો હોય, લીધેલું રહેતા હોય તેને જૂઠું લેવા માંગતા હોય તેને હાવ નહીં ચલાવી લેવાનું. તો એ જે બાંધરી આપી હતી એમાંથી બધું હજી પૂરું બાંધરી નથી થઈ, તો તમે આ લોકો પાસે કોઈ વાર ગયા હતા કે તમારી આ સહી સિક્કાવાળી બાંધરી પછી અમે ઉઠ્યા તો હવે તમારી જવાબદારી છે? એકે વાર ગયા હતા ને પછી શું થયું? અમે આ વાત લઈને આ બધું કઈ સાબિતી આજ લગી થઈ ના, તો બધા કાગળિયા લઈને ગાડી કરી ભાડાની અને અમદાવાદ ગયા. ખાસા લોકો અમે બધા અમદાવાદ ગયા.
સોનીભાઈ વૈદ પાસે. તો આ 4 વર્ષ થયા અમે પાછા ગયા, એમ કે આ બધું કશું કંઈ થયું નથી, આ બધી બાંયધરી દીધી, એમાં કોઈ પણ કામ આજ લગી થયું નથી. આ ઓફિસમાં જાય તો ભાઈ એ તો ઉપરવાળા જાણે, અમને નથી ખબર એવું કે. તો અમે બધા જ ગાડી લઈને અમે ગયા હતા પાછા અમદાવાદ. ત્યાં ત્યાં બધું કીધું બતાવ્યું, એટલે પેલા રોડ સાહેબને પેલા એમને જાદવ સાહેબને એમને ફોન કરીને પૂછી લીધું કે આ ભાઈ બબ્બર સાહેબને આ આપણી બધાની સહયો છે, આ લોકોની બાંયધરી છે એમ કહેવા માંગે છે, તો આપણે શું કરવાનું છે? સોનીભાઈએ પૂછ્યું અમે બધા હાજરીમાં. તો પછી એમણે શું જવાબ કર્યો બહુ ના અમને ખબર પડી. પછી ત્યાં તો ભાઈ લાવો કાગળિયા આવેલા, એમને બધું જોયું, નંબરવાળી લાવો. એટલે એમને કંઈક જુદું લાગ્યું, એટલે કોઈ સંસ્થાના લોકો લઈને આવ્યા, આવું કંઈને એમને થયું મનમાં. એટલે અમને ત્યાં ખીજાયા ખૂબ, હા કંઈથી આવે છે, બધા ખોટા રિપોર્ટો લઈને હશે તે છે, એવું બોલ્યો હતો સોનીભાઈ ભાઈ. પણ અમને એવું આશ્વાસન નથી આપ્યું કે ચાલો ભાઈ આ બધું થયું તો હવે કોની ખામી છે, આ બાંયધરી દીધી, મને બોલાવ્યો તારે આપણી સમજૂતી કરી, અમને બાંયધરી દીધી, મારી બી આ સહી છે, પણ આ હું કહેવા માંગે એવી શાંતિથી તેમને પાસે પણ પૂછ્યું નથી કે અમને પણ સારો સીધો જવાબ આપ્યો નથી. અમને કે તમને જે કરવું હોય તે કરો તમે, આવું કીધું. અમે આ બધા જ હતા, ભગવતો જીકુભાઈ હતા. સમાધાન કર્યું તે મંજૂર નથી, એમ કે ત્યાં ગોળ ધાણા ખાધા નહોતા તાર પેલા તમે તો નંદિનીબેન સાથે હતા, ત્યાંથી તમે સમજો તેમ થોડા આવ્યા, એવું દબાણ કરી અમને. હવે બગડી હું પાછું આંદોલન કરવાનું, આવું કઈ આવતા હતા. અમે લગભગ 2200 રૂપિયા ભાડું બગાડીને વડીની ગાડી લઈને ગયા હતા. અમે 8-10 લોકો અમે બધા ગયા હતા સોનીભાઈ વડ પાસે. જ્યાં સામેલું નહીં, ઉલટો જવાબ આપ્યો, ઉલટો સમજૂતી થઈ નથી, એમ સમજૂતી નથી થઈ તો અમે અમારી રીતે કરીએ. હા બધા કાગળિયા બતાવ્યા, તેમણે જોયું, બધી રીતે જ બધો હિસાબ કર્યો ને પેલાને સામે ફોન કર્યો, ભાઈ આ લોકો અહીંયા આવ્યા છે, આ બાંયધરી દીધી છે, બધા તાળા માળા બધાના નામા બોલે છે, તો આજ લગી એમનું કામ કર્યું નથી, શું છે એટલું તો તેમણે કીધું, એટલું અમે સાંભળ્યું. હવે સામેથી હું જવાબ કર્યો તે બી બહુ ખબર નહીં. ને જે સમજૂતી કરી અને એમના કીધા સિવાય અમે ઉઠી ગયા અને આંબાવાળી ગાડી મૂકવા ડેડિયાપાડા જિલ્લા વસાહતોના માણસો હતા, બધાને મૂકી પણ દીધા એમની ગાડીઓથી, અને અમે જતા પણ ગયા. પણ પેલા 100 ગામવાળા તે તો ધારણા ચાલુ જ ને, એટલે એમનું એવું એટલે આવું બધું ફરી જવાની જ વાત એમની પાસે કે તમે તો ધારણા પરથી ઉઠ્યા જ નથી, ધારણા તો તમે ચાલુ જ હતા અને તમે સમજૂતી કેમ ગણાયા, એવું કહેવા માંગે. પણ તમે એમનો કીધું કે અમે બીજાની વાત ન જાણીએ, આમાં જેટલા નામ છે સમજૂતીમાં આટલા કુટુંબના, એની જોડે તો સમજૂતી થઈ જ છે, અમારી જોડે તો થઈ જ છે ને, અમે નહોતા બેઠા, અમે ઉઠી ગયેલા, તો તમે બાંયધરી અમને આપી હતી, એ વાત ન કહી તમે? કરીને કરી તઈ અમે ગયા તાળે બી કરી કે અમે જે કંઈ આ સમજૂતી કરી તમારા કરાર મુજબ જે તમે જે કંઈ કીધું તે રીતે કર્યું અને અમે જતા પણ રહ્યા. પણ આ તો 100 ગામના લોકો બધા જ અહીંયા બેહેલા હતા, તો આમાં ડૂબાણવાળા અમે જતા રહ્યા જે સમજૂતી કરી તેના, પણ 100 ગામોના પ્રશ્નવાળા હતા, એમની ધારણા ચાલુ હતી, કંઈ અમારી થોડી કે ના તમે ગયા જ નથી ને તમે ધારણા ચાલુ જ રાખી, એટલે આનો કોઈ અમલ નહીં, એવું કીધું. નાનકભાઈને પણ વાત કરી, સાથે કમિશનર બબ્બર સાહેબને વાત કરી, જેટલા સમજૂતીમાં હતા બધાને વાત કરી. ચુનીભાઈના ઘરે જઈને અમદાવાદ સાબરમતી એના ઘરે જઈને કીધું કે આજે સમજૂતી થઈ છે એ મુજબ 50% કામ થયું છે, 50% બાકી છે, એ તમે પૂર્ણ કરાવો. પછી આમને કંઈક બહાના હોતા હતા કે ભાઈ આ તમે સમાધાન કર્યું, પછી તમે બીજા દિવસથી પાછી ભૂખ હડતાલ શરૂ કરી, એટલે આ સમાધાન માન્ય રખાય નહીં. પણ ભૂખ હડતાલ જે બીજા દિવસે શરૂ થઈ એ 6 ગામવાળાની લડાઈ ચાલુ છે ને આજે પણ ચાલુ છે. અસરગ્રસ્ત જે ડૂબાણના હતા એમનું સમાધાન થઈ ગયું, એમને 50% જમીન પણ બદલી આપી. 50% એ લોકોએ કામ કર્યું, આપણે ખોટું બોલવું નથી. 50% કામગીરી બાકી છે. જે લોકોને કંઈક પ્લોટ આપવાના હતા, જમીન આપવાના હતા, જાહેર કરવાના હતા, જમીનો બીજાની બદલવાની હતી, કુટુંબથી જુદા પડેલા કુટુંબ ભેગા કરવાના હતા, એવી કામગીરી એ લોકોએ શરૂ રાખી. એ 50% કામગીરી એમને કરી, હજુ 50% કામગીરી બાકી છે. શાસન બદલાયું ત્યારથી બધું બંધ કરી દીધું. પછી અમુક આ કામો નહીં થાય એટલે ફરિયાદ નિવારણ પ્રાધિકરણમાં ગયા. હું પોતે મારો કેસ પીટી દેસાઈ સાથે લઈ રહ્યો અને ત્યાં મને સફળતા મળી.
પીડી દેસાઈ સાહેબને મેં કીધું, સાહેબ તમે ન્યાય નહીં આપો તો હું સુપ્રીમ કોર્ટમાં દિલ્હી જઈશ. તો આ સુપ્રીમ કોર્ટની એક ઓફિસ છે, મને તમે ન્યાય આપો. ન્યાય ના આપો તો મને મૂળ ગામની જમીન ખાલી કરી આપો, તો હું ખેડીને જીવી શકું એવું કીધું. એટલે પીડી દેસાઈ સાહેબે મારા પુરાવા બધા માંગ્યા હતા, એટલે મારા કેસ હલ કરીને મને જમીન આપી. એ સમાધાનમાં હતું, કાંતિભાઈનું, એમના છોકરાનું, મારું બધું સમાધાનમાં હતું. એ લોકોનું જમીન માંગણી હતી કે જમીન આપો, મળી નથી. મદનની મળી હતી જે ખાતાની હતી, પણ મને નથી મળી. એટલે પછી એમને પૂછ્યું મેં કમિશનરને, નાયબ કમિશનર, શું છે ભાઈ આમાં, ના જમીન આપો તો મને તમે લખી આપો તો હું મોરગામમાં જઈને જીવીશ. તો પછી એમને કીધું ભાઈ તમે ફળિયા નિવારણ પ્રાધિકરણની ઓફિસ છે અમદાવાદ, ત્યાં તમે જાઓ, ત્યાં પીડી દેસાઈ સાહેબ છે એ તમને ન્યાય આપશે. હું સીધો પીડી દેસાઈ સાહેબ પાસે ગયો, પુરાવા બધા દસ્તાવેજ પુરાવા 7/12 જમીનના જે કંઈક પુરાવા હતા બધા રજૂ કર્યા. એટલે એમણે કીધું ભાઈ સારું કે તમને 30 દિવસમાં જવાબ આપીશું. એટલે પછી જવાબ આપ્યો, મને જમીન પણ આપી દીધી. હવે એમાં સમાધાનમાં 4-5 પ્રશ્નો રહી ગયા છે એમને જે આપવાના નક્કી કર્યા હતા. એવા પ્રશ્નો આજે પણ ચાલુ છે. હવે આ લોકો કે અમે નથી માનતા ને આ લોકોએ સહી કરી આપી છે, એટલે જવાબદાર વ્યક્તિ છે. અને બીજું છે સરકાર બદલાતી હવે થોડા નિયમો ફાળફેર થયું, પણ તમે જે સહી કરી છે, જે સમાધાન કર્યું એ આપવું પડશે. ના આપો તો પછી મૂળ ગામમાં લોકો પાછા જતા રહેશે અને જીવન માટે શું. પણ જે અસરગ્રસ્તના પ્રશ્ન સરકારને સાંભળવા જોઈએ એ સરકાર આજે સાંભળતી નથી. સરકારની ગરજ મટી ગઈ. કેમ કે આજે પાણી મળ્યું એટલે નરેન્દ્ર મોદી કહે છે કે નંબર 1 ગુજરાત, પણ અમને 0માં લાવી દીધા. અસરગ્રસ્તોને વરવિખોર કરી નાખ્યા. ત્યાં અમે જીવતા હતા, સુખી હતા. કેમ? નર્મદાનું પાણી મફત. ચોમાસામાં નર્મદા ફૂલ આવે એટલે એમાં પાણી ઓછું થઈ જાય, એટલે લસણ, ડુંગળી, ફુલેવર, કોબી, બટાકા, બાજરી, ઘઉં દરેક વસ્તુ નર્મદા કિનારે પાકતું હતું. એ પણ વગર ખર્ચાએ, ખાતરની કાંઈ નહીં, 1 રૂપિયાનો ખર્ચો નહીં. જંગલમાં લોકો મજૂરી કરતા હતા. લાકડું છે, ટીમરું પાન છે, ગુંદર છે, અનેક પ્રકારની કિંમતી કરોડો રૂપિયાની દવાઓ હતી જે આજે પણ વિજ્ઞાનીઓ જાણે છે. આપણી પાસે એક દિલ્હીનો વિજ્ઞાનિક આવ્યો હતો, એની પાસે બધા પત્તા અમે ભેગા કરીને બતાવ્યા હતા કે આ તો બધી બહુ કિંમતી કરોડો રૂપિયાની દવા છે. ત્યારે કે તમે જંગલમાં રહેતા હતા, તમારી પાસે તો કાંઈ નહોતું, આ તો પથ્થર છે, આ તો જંગલ છે, આવું ગુજરાત સરકાર જવાબ આપતી હતી. ત્યારે અમે જવાબ આપ્યો હતો કે ભાઈ મોટા મોટા નદીઓ પર પુલ બને છે, આ રોડ બને છે ડામર, દિલ્હીમાં ગાંધીનગરમાં મોટા મોટા બિલ્ડિંગ બન્યા છે, એ કપચી અને મેટલ અમારા પથ્થરના છે. એ અમારા પથ્થર પણ આ કિંમતી છે. શાક છે, સીસમ છે, વાંસ છે, આ બધા કિંમતી ઝાડો અમે જંગલમાં લઈએ છીએ. અમારો જંગલ કિંમતી છે. તો તમે અમને એમ કહો તમારી પાસે કશું નથી, તમારી પથ્થરવાળી જમીન છે, તમારું શું આવે? તો તમે નવા ગામ ડેમ બનાવતા વરગામ મોકળીમાં લઈ આવ્યા. તમે નિયમમાં ફાળફેર કર્યો તો અમને આપવામાં કોઈ નિયમ ફાળફેર કરો ને તમે, કે ભાઈ અમારા છોકરા જમીનો વગર રહી ગયા, એ કઈ રીતે જીવ્યા છે? તો એને મૂળ ગામમાં જવું પડે. અને અમારી પાસે સુપ્રીમ કોર્ટનો આધાર છે, જે જમીન ખુલ્લી હોય તમે ખેડી શકો. અમને પુલે જ કે સરકાર કોઈ અટકાવી શકવાની નથી. અમે આજે પણ જમીન ખેડી શકીશું. જોઈએ છે હું કહે છે ગુજરાત સરકાર, એકવાર અમે હવે કોર્ટ સુધી પહોંચવાના છે કે અમારું જે હકનું છે આપો. લોકોને 5 એકર જમીન આપવામાં પણ કચાશ કરી છે, ઘટે છે. નર્મદા કમાન્ડમાં એવી ગણતરી કરીને દસ્તાવેજો કર્યા, નર્મદાનું પાણી અસરગ્રસ્તોને મળતું નથી. અને પાણી ના મળે તો અમે ટ્યુબવેલ કરી આપીશું અને અમે પૈસા ભરીશું. આજે અસરગ્રસ્તોને પૈસા ભરવા પડે છે. નર્મદાનું પાણી મફત આપીશું, વીજળી આવે એટલે વીજળી મફત આપીશું. આવું બધું ખોટા આશ્વાસનો આપ્યા અને ત્યાંથી લોકોને ખસેડ્યા. લોકોએ વિશ્વાસ કર્યો સરકાર પર કે આપશે. એટલે અત્યારે મૂળ ગામ જ્યાં સિવાયનો કોઈ રસ્તો નથી. જો જીવન જીવવું હોય તો મૂળ ગામમાં જવું પડે. કાંતિભાઈ, તમને આ 2-3 વર્ષ પહેલા ધરપકડ કયા મુદ્દા ઉપર કરી? શું કારણે કરી? આ હાથકડી પહેરાવી, ડભોઈ લઈ ગયા અને તિલકવાડામાં રાખ્યા, કારણ શું? 151 કલમ નાખી એટલે શાંતિભંગ, પણ એ કયા કારણથી? એટલે
આ તમે આયોજનપત્ર તમે વાંચો એટલે કલમ કઈ લાગે છે આપણને તે તમે જાણ લો. આયોજનપત્ર છે ને એમાં એક કલમ લાગી છે તે મરવાની, એટલે મરવા કેમ તમે આવું કહે છે એના લીધે સદાય નર્મદા માતાના ખોળે ઊંઘી જવા માંગુ, સરદાર સરોવર ડૂબકી મારીને આવો શબ્દ છે એના હાડું મારા ઉપર. હા, આત્મવિલંબનો એ કલમ લાગી પડી ને પોલીસ ખાતાને આને મરવા દેવાનો નહીં, કામ જવા દેવાનો નહીં, એને ધરપકડ કરી કાયમ રાખવાનો જ્યાં સુધી જામીન આપીને છૂટાછેડા ના થાય ત્યાં લગી તમારી જવાબદારી હેઠો પોલીસ ખાતાને લાગુ પડી. એટલે તમે અંદર આવેદન પત્રમાં આત્મવિલન એટલે નર્મદામાં ડૂબી જવાની ધમકી આપી છે? શું કારણથી, શું ધમકી આપી છે, શું કામથી? એટલે આજ સુધી આ કાર્યવાહી આટલી કરતા આપણા જીવન માટે કોઈ કશું સરકાર આપવા માંગતી નથી, તો હવે બીજી કોઈ રસ્તો જ નથી. સાથે હું જૂના થડ પર જીવવા માંગુ કે જૂના થડ પર જીવવા પણ ના ઓર્ડર મળતો હોય ને ના કંઈ થતું હોય તો મારે છેલ્લે આ કાંટો વિલંબ કરવાની જરૂર પડી છે. અને ધરપકડ કરી અને ખેલ મારો વસિયા બગડી ગયો. નહીં તો હવે બધું તૈયાર હતું. વસવાટમાં ટ્રેક્ટરો એક વસવાટમાં 4-4, 5-5 ટ્રેક્ટરો પડ્યા. મેં કીધું સારો 4-5 ટ્રેક્ટરો મૂકી દે અમારા વસવાટમાં, હમણાં ને બધા જબડા મારીએ કંઈક ભર દઈએ અને સારો કોઈક અટકાવવાવાળો ઊભા થાય તો ત્રણ પથારી કરીએ આપણે. એવી બધી તૈયારી કરી હતી અમે. એટલામાં એક્સિડન્ટ થયું અને આ બધું ખેલ બગડી ગયો, એમાં હું ઢીલો પડી ગયો. નહીં તો અત્યારે તો બધા અસરગ્રસ્તોને ઊભો લાવતો પાછો એવો મેં ખેલ ઉઠાવેલો હતો સરકારને આયોજનપત્ર આપી. કેટલા જણા તમારી સાથે જવા તૈયાર હતા? જેને કશો જ નથી. આ છોકરા છે જો નોકરીમાં એમને જાહેર આપી નોકરી, તો અમારા છોકરા ભણેલા ગયેલા હોશિયાર છે તો નથી નોકરી, નથી કોઈ રોજગાર ધંધો. પણ તમારી વસાહતમાંથી જ જવા તૈયાર હતા કે બીજી વસાહતમાં તૈયારી હતી? એ તો બીજી વસાહતોમાં બી તૈયારી હતી. બીજી વસાહતમાં બી તમે ઊભા થાવ એટલે દરેક જગ્યાએથી ચાલુ થઈ જવાનું. અહીંયા ગાડીઓ આવી જાય ને અહીંયા કંઈ ધરપકડ રોકાણ થતું હોય તો પેલી વસાહતવાળા તે તો જ્યાં એવું થઈ જવું જોઈએ એવું બધું કર્યું હતું. તે તો નીકળી જ જાય જૂના થડ ઉપર. પેલા નણુંદરા વસાહત હે, કંઈ પડવેટા વસાહત હે, રમણ બધા સાયલા જ્યાં ગઢેરવાળા એમ છે તેમ છે. ગઢેરવાળા તો 40-45 તો ઝાપડા બાંધી અત્યારે રહે છે ગઢેર વસાહત. આ તો ખાલી કહેવાનું વડગામ મોકળી બી હજી તો છે, પણ ખાલી અહીંયા વસવાટ નથી એમ કહેવા માંગે તો વડગામ જ નથી. બાકી દરેક ગામની અંદર માણસો હજી જૂના થડ પર છે અને હવે વધારે થશે. અને ન્યાય નહીં આપે સરકાર તો બધા જવાનો. તો એવા તો જવા અહીંયાથી ઊંચું ફાંકડું કરે એટલે બધા બોર્ડમાં આવે એવા છે જવા માટે. કંઈક જીવન જ નથી તો શું કરવાના? કોઈ પણ જીવન નથી લેવા દેવા. મેં આપણે તો પૂરી કરી હવે. તો તે જ વખતના અમે જો પહેલેથી હોત તો આ ડેમને હિસાબ કર્યા સિવાય ના બાંધવા દેતા. થડ માર્કન હતું એ ગમે તે સરકાર કરતી અમે ના પાછી પાણી હાલતા. પણ અમને તો માર પડતી તો પતનનો લીધા વગરની સરકારે અમને ઉઠા કરી જાણ્યા વીણા વગર કાયદો કોણ, કાનૂન કોણ, મિલકત કોણ ને ભોટ કોણ ખબર નથી. તે વખતે આ કાર્યવાહી અમન કરી લીધેલી. બાકી પ્રથમ નંબરથી જો આ કાન ખોલાયેલા હોત ને અત્યારે બુદ્ધિ એટલી બુદ્ધિ તો પહેલી હોત તો આ ડેમ વાળાને છુકાટાયેલા સિવાય એને કાંકરો ના પડવા દેતા. આ ડેમ અમારી મિલકત ઉપર બનેલો, પછી સવાલ જ કંઈ આપણે કંઈ પૈસાવાના કે જાણવાના રહેતા થોડા. પણ ખેલ જ એવો બન્યો કે અને મારે જ પણ ન માંડ્યો. આ પોતાનો જીભ બસાવવા હારું ઢોર વાછરું લઈ લઈને ડુંગર ચડી જવું પડતું હતું. કોચીરે કૂદી પડવું પડતું કે પ્લાસ્ટિકની ટાયર ભોંગળો વાગ્યો એટલે જમવા બેઠા હતા તે થાળી હાથમાં ભાગવું પડે. એવી અમાને દશા નથી સરકારે. તારે લીધા વગરના પોતાના ભાડે ચાલો મારું ભરદેવ, ચાલો મારું ભરદેવ એમ તારે. આમાંને તો એવા માર ન ભાગા નાઠા તોય બધા લોકો જતા રહ્યો તો 3 નોટિસો લાગી તા. મેં વાંડા હાથે મકાન ઉઠાવ્યું હતું. આ મકાન મેં 3 વાર રોપ્યું, 3 વાર અહીંયા બનાવ્યું, અહીંયાથી ઉઠાવ્યું આંબાવાળી, ત્યાં આવું રોપ્યું, પાછા ત્યાંથી ઉઠાવ્યું અહીંયા રોપ્યું.
હજી ઈંટનો કડકો નથી દેખતા, સિમેન્ટની કાંકડી નથી દેખતા. જોવા મારી દશા હું છે આજની તારીખે. હું આજ બી હું કંઈક કરતો તો મારી દશા આવી રેટ ખરી. પોતે તમે વિચારો, મારા હાલત દેખો આજની તારીખે. પડતો આવ્યો પણ સડતો ના થયેલો. છેલ્લી પાડ્યા છોકરો મળી ગયો ને પડતો પડી ગયો. બાકી તે બધા હટતા આમે પાટું મારવા તૈયાર હતો. પણ આ ખેલ બન્યા પછી બિલકુલ ખલાસ. ને હજી શું થાય છે તે હજી ત્યાં જાણતું રહેવાનું. થોડા આમ જ્યાં તમે હોય ત્યાંથી થોડો ફોન કરતું રહેવાનું. હું છે હમાસાર, હું છે શાંતિ, જરા ફોરફાર કરતું રહેવાનું. હું તો જી આવું તો સાયકલ લઈને ધરમપુરી. હું છે હું નહીં. આ તો મોબાઈલ ને બધું અટાર છે. નીટા પેડલથી સાયકલથી ડબોસી મળ્યું છે, સુડા તલાવ છે, મોટા કરેડા છે. હું સાયકલ લઈને ફરું છે આજની ઘડી. ત્યારે આપણી પાસે ના જયારે ગાડી ના મળે, બીજું સાધન, પોતાનું પુરુષતે ફરવા જોઈએ. પૈસાની પેદાશ નથી ને પૈસાનો પેદાશ નહીં ને 100નો ખર્ચ ગાલો હોય કઈ રીતે થઈ શકે. એટલે હું ડીમ છે બધી વાતમાં. નીટા સાટી ખોલીને લડવું તો સરકાર માટે ન્યાય લેવો તો આપણે છે જ. તમને કીધું એમ કોઈ કામ આપણે બાકી ના મૂકીએ. બીજી વાત કઈ નહીં. મેં ઘણું પૂછ્યું શંકરભાઈ તમને, કાંતિભાઈ તમને, જીકુભાઈ તમને. તમારા 3માંથી કોઈને કાંઈ કહેવાનું રહ્યું હોય તો મને હવે કહો, કારણ કે મને તો જે પૂછવાનું યાદ આવ્યું હોય એ બધું મેં પૂછ્યું. હવે તો બેન અમારું તો હા બીજા એમને બે ભાઈને હું કહેવાનું હોય, પણ મારું કહેવાનો આટલો પ્રશ્ન છે. જે કંઈ કરવું હોય, જે કંઈ આપણે વિગત સરકારને જણાવી હોય તો હજી થોડાક ટકી રહેલા છે તો કંઈક થોડુંક કંઈક ઉકલાય. નહીં તો પછી કાલે ઉઠીને આપણે મરી જવું તેદાર આનું કામ નહીં આવવાનું. વંશ બધી પાછળ એ બધી માર ખાઈ જવાની. મારું આટલું કહેવાનું છે. પણ જે કરવું હોય કદાચ કંઈક પણ આપણે આગળ પગલું ભરવું હોય તો થોડીક કાળજી રાખીએ તો કંઈક આપણું અડધું ફડું વણસાઈ ગયું પણ અડધું ફડું ઉગાડે એવી કાળજી આપણે કરવી પડે. ને સરકાર સામે સાટી ખોલીને ખેલ આપણે ઉઠાવવા પડશે. ત્યારે જ કંઈ આપણું ઉપજે, નીટા ના ઉપજે. આટલું મારું કહેવાનું છે. મારે તો હવે કહેવાનું તો બધું જ કી નાખ્યું, પણ તોય છતાં મારી ફરજ તો એવી છે કે જ્યાં સુધી ગમે તે આપણા ઝઘડા ટંટા ગમે તે થતા હોય પણ એને દૂર રાખીને મનમાં ન લાવીને આપણે એકતા રાખીને જે કોઈ બી કામ કરવું હોય તો બધાની સાથે સલામતી રહેવું અને પ્રેમથી બોલવું, પ્રેમથી ચાલવું, ભાવથી રહેવું. એ રીતે જો આપણે બધાને જ ભલે દુશ્મન હોય પણ ત્યાં પણ આપણે પહેલું ડંગલું ત્યાં ભરવું પડે દુશ્મનના ઘરે. ત્યાર પછી આપણે એ વાતને આપણે જાણી શકીએ અને ત્યારે જ કંઈ આપણું એક સંગઠન થાય. અને સંગઠન કરવાની તો જરૂર છે જ. કેમ કે હજી એક આપણા હાથમાં બાજી છે. આપણા હાથમાંથી બાજી ગઈ નથી. એટલે એ બાજી આપણા હાથ પર મોજૂદ છે. એને આપણે ટકાવી રાખવા માટે આપણે ભલે સરકાર પાસે તો બહુ પ્રકારની પોલિસી બધી હોય, આપણે રાતનો દિવસ એક થાળીમાં ભોજન જમતા હોય પણ એ ભોજન જમતા હોય એમાંથી પણ વિખૂટા પાડવાની કદર હોય સરકારને. એટલે આપણે જો સરકારનું જો માનીને ચાલવા જઈએ તો આપણા હાથમાં કશું પણ આવે નહીં. પણ જેટલું બને એટલું આપણે આપણી મહેનતથી આપણે કેટલીક વાર કે ગુજરાત વિસ્થાપિત સંઘર્ષ સમિતિ પણ બનાવેલી. એ કાગળો મારી પાસે સાજુક છે અને એ આપણે ભલે સમિતિ બનાવીએ પણ તોય છતાં કોઈ પણ જાણ જોશીનો પણ આપણે એક ટેકો લેવો પડે. તો આપણે સમિતિ બનાવીએ તો આપણે આગળ હિંમત પણ વધે અને આગળ આપણે પગલું ભરવું તોય પણ ભરી શકીએ. એટલે આ બહુ મોટી વાત છે. જીવાદોરી માટે બહુ મોટી વાત છે. એટલે ખરેખર હવે આપણે જે ભોજન જમતા હતા અંદર ત્યારે આપણે એક વાત થઈ
કે સરકાર જમીનો પાછી ખેંચી લેવાની એ કાયદો અમે જાણીએ છીએ અને અમને પસાર થયેલો છે કે જ્યારે અમે જે વખતમાં ચીમનભાઈ મંત્રીને મળીને અમે જ્યારે જે ચર્ચા કરેલી કે જ્યારે અમે સરદાર સરોવર નર્મદા યોજનામાં દેશના માટે અને આ યોજના માટે અમે તમામનો ભોગ આપી બન્યા એ ભોગ આપવાની ફરજ અમે પાડી અને ત્યાર પછી કે ત્યારે ગુજરાત સરકારના રિપોર્ટ કે એ લોકોની જમીન જંગલની જમીન હતી, પથ્થરવાળી હતી અને એમને તોય છતાં અમે 4700 ભાવ સૂક્યો. મેં કીધું હા એ વાત તો બરાબર છે, પણ હું આજકાલનો છોકરો છે, હું આ કંઈક આગળની કહાની નથી જાણતો, પણ અમારા જે ગૈરાઓ જે કહી ગયેલા છે એ વાત હું તમને આજે મૂકું છું. કેમ કે અંગ્રેજો હતા તે વખતની અંદરમાં અમારા ગૈડા વાતો કરતા હતા કે 10 પૈસા જ્યારે મહેસૂલ રહી જતી હતી ત્યારે ગઢેશ્વર વિભાગની અંદરમાં 10 પૈસા મહેસૂલ રહી જાય તો મરસોની ગુણોમાં ઘાલીને વસૂલાત કરતી હતી સરકાર, અંગ્રેજ સરકાર. ત્યારથી માંડીને અમારા બાપુના બાપુ કેટલીક પેઢીઓ વહી જઈ આ ભૂમિ પર. એવું કરી નર્મદાનો વેરો, જમીન મહેસૂલ, ઘર વેરો ભરતા આવ્યા. અમે કઈ આ સરકારને વટાવી ખાવા માટે નથી પૈસા ભર્યા કે આ સરકાર અમારા જ પૈસાથી મોટી આ દેશની અંદરમાં સ્કીમ ચલાવે છે. તો ત્યાં સુધીનો અમારી મિલકતનો તમે હિસાબ લગાવો, અમને વ્યાજ સાથે પણ પૈસા મળેલા નથી. ત્યારે તમામ સરકારને ઝાંકી થવું પડ્યું કે વાત નક્કી. જ્યારે તમે કહો કે જંગલ અમારો છે, જ્યારે તમારી દિલ્હીની અંદરમાં ટેબલની અંદરમાં જ્યારે હાંધો નથી માલુમ પડતો એ તમારી દિલ્હીમાં પેદા થયું કે પછી અમારા જંગલમાં? તો અમને ઝાડની પણ તમે કિંમત નથી આપી. શું વાત કરો છો તમે? ત્યારે જે આ જે નરસિંહ રાણા જે કમાન્ડો હતા, કમિશનરો હતા, એન્જિનિયરો હતા, બધા તમામને કબૂલાત કરવું પડ્યું વાત સાચી કે તમારી એમ. આજે તમે એમને કે તમને કંઈ વિકાસ કર્યો, અમે વીજળી આપી, વીજળી આપી કે અમે નાનકડો ગોળો હળગાવીએ એમાં એ પ્રકાશથી અમારું પેટ ભરાતું નથી. અસલ અમારું જે જીવન છે એ જીવન તો તમે અમારું સુધાર્યું નથી, તો પછી વીજળી આપવાનો શું ફાયદો? અને એ બાબતે પણ તમે કે અમારા જે આદિવાસીઓના વસાહતની અંદરમાં અમે એક ગોળો હળગાવીને અમે કંઈ ભોજન પ્રસાદી કરી શકતા હતા, તો એના કારણે અમારી પાસે સરકાર ડબલ પૈસામાં લે છે મહિનાના. અને કાયમી ધોરણે સિટીની અંદરમાં, શહેરી વિકાસની અંદરમાં રાતન દિવસ એમના મકાનોની અંદરમાં વીજળી જલતી હોય, એની અંદરમાં કેટલી મશીનરી ચાલતી હોય, એ તો અજબો રૂપિયા કમાવાવાળા, તો એમના પાસે તો તે જ બિલ. તો આ બધી વસૂલાતો અમારા આદિવાસીઓ ઉપર જ તમે લો છો ને. એટલે આ બાબતે મેં ખાસી મોટી મુદ્દો મૂક્યો હતો અને એ લોકોનો પણ જવાબ પણ નહોતો એમની પાસે. ત્યારે મને કહે કે આ બધું તને કે શંકરભાઈ કોણે શીખવાડે? મેઘાબેન. મેં કીધું મેઘાબેન હું કાં શીખવાડે મને? હું જ્યાં દેશમાં ફરેલો ત્યાં તમારા અનુભવથી હું તમને વાત કરું છું. તમે તો અહીંયા તમારી ખુરશી હાંસીને બેસી રહ્યો પણ એ અમે એ ખુરશી હાંસવાવાળા અમે નથી. હવે આ બધી ભાઈ આ લાઇટ સરદાર સરોવરની આવે છે, ત્યાં અમારી જમીન અમે આપી, ત્યારે આ વીજળી થાય છે, પાણી વીજળી. એટલે તારે જે કલમ લગાડે તું તારી રીતે લગાડી દે, હું પૈસો એક પણ ભરવાનો નથી. આ 50,000નો દંડ કર્યો. મારા ઘરમાં કંઈ ફેક્ટરી ચાલે, મોટર ચાલે? એ ગોરો હળગે ટીવી છે ને પંખો છે. એટલે હું જે તારે જે કરવું એ કર, હું પૈસા નહીં ભર. દંડ કર્યો. પછી કાંઈ જવાબ નહીં આપ્યો, કોઈ જવાબ નહીં. આજે સુધી બધું એમને એમ ચાલે છે. એટલે બધી વસાતો મેં કીધું લાઇટના પૈસા કોઈ ભરશો નહીં. આજે પણ હું કહું છે બધા ભેગા થાવ, આ બધા લાખો રૂપિયા આપણને જાય છે બચાવો, બધાને કીધું છે. આ મિટિંગ રાખીએ થોડા દિવસમાં, એટલે બધા કીધું લાઇટ બિલ ભરવાનું બધા બંધ કરી દો. કાંતિભાઈ પાસે ટ્યુબવેલ છે, તે એકલો સ્ટેમ્પ પર લખાણ કરી આપેલું છે, એ પૈસા હો અમારે ભરવાના. આ ઘરમાં મીટર હો અમારા પૈસાથી નાખી આપવાનું, ફિટિંગ હો અમારા પૈસાથી કરી આપવાનું. એવા તો એ લોકોએ વચન આપ્યા હતા. હવે હું કેમ આપણે ભરીએ? એ લોકોએ કીધું છે એમ ચાલો ને આપણે. એટલે આ બધું ઠંડુ છે, હવે લડીને પછી આ બધું એમને ધ્યાન પર લાવીએ. બસ હવે એટલું કહેવું છે. હવે કંઈક તમારે કહેવું હોય તમને માર્ગદર્શન આપો, કંઈ લાવ્યા હોય નવા જૂની તો.